बार प्रति पर नमस्कार दर्शक मित्र अपना लोकप्रिय कार्यक्रम महामंथन में आपनु स्वागत छे। हूँ ईशुदान गढ़वी। आखो देश आज कोरोना की महामारी में पसार थई रह्यो छे। आवी महामारी सामनो आपणे पहली वार करी रह्या छे एटले आयोजन ने लईने केटलीक भूलो थई गणी, पण आवी परिस्थिति में सरकार अने अधिकारी पर पण सवाल उठ्या छे। परंतु आवा समय घणा लोकोए जरूरियातमंद लोकोनी सेवा पण करी, जेमां सोनू सूद हो, ट्विंकल खन्ना हो, सुनील शेट्टी, अक्षय कुमार जेवा फिल्मी कलाकारों ने बिरदावा लायक पण भूमिका रही। पण बहन श्री कंगना रणौत एवा कलाकारों की श्रेणी में सामेल थई गया जेमणे मदद करवानी वात तो दूर, परंतु आवी कपरी परिस्थिति पर गंभीरता पण न दर्शावी अने मेडिकल ऑक्सिजन की उणप मामले हालनी स्थिति ए गड़े न उतरी शके तेवी वात करी दीधी। आटलू ज नहीं, जे फिल्मी सितारों मनोरंजन नामे करोड़ों रूपया की कमाणी करे छे, लोको तेमना फेन्स होवानो गर्व अनुभवे छे, तेवा घणा नामांकित महानुभावो छेल्ला 16 महीनाथी मौन छे। तो सवाल उठे छे कि आवा कपरा समयमां सेलिब्रिटीनो संयम केटलो जरूरी छे। बीजी बाजु कंगनाए एटली हदे हिंसा उपजावे एवुं ट्वीट कर्युं अने एने लईने ट्विटरे एनो ट्वीट पण डिलीट करी दीधुं। आ सहितना मुद्दा पर छे आजनो महामंथन मारी साथे। तो मित्रों वी टीवी नी सामे तमे गोठवाई गया छो, मने पूरो विश्वास छे अने आ मुद्दाने आगळ वधारवी पहेला बे चार वातो रही गई छे। एक तो खेडूतोने एक महीनो रिन्यू माटे टाइम वधारे आप्यो छे, पण मारी अपील छे कि 0% व्याजे आपणे आपीए छीए। एमां केन्द्र अने राज्य सरकार मरीने 7% व्याज लेतुं होय, એ જે બેંક લેતી હોય એ કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને આપે છે। એવું ન થઈ શકે કે પહેલેથી 0% જ્યારે વ્યાજ ભરવા જ જાય ધિરાણની રકમ, ત્યારે જ તમે 0%નો લાભ આપી દો, પાછળથી કેમ શું કામ આપો છો? મારું વર્ષોનો આ સવાલ છે। અને સાથે સાથે સવાલ એ પણ છે કે આ લોકડાઉન જેવી પરિસ્થિતિ છે, એપીએમસી બંધ છે, તો ધિરાણ ભરશે કઈ રીતે? કે જે ખેડૂતો ઈચ્છે એને રિન્યુ કરી દો તમે કશું જ લીધા વગર, નહીં તો શું થશે એ તમને બહુ રિયાલિટી, ગ્રાઉન્ડ રિયાલિટી કહું, અધિકારીઓને ખબર હોય કે નહીં ખબર હોય, ખેડૂતો 3 લાખનો માની લો કે ધિરાણ લીધું છે, તો ગયા વખતે તો આપણે પ્રીમિયમ તો આપવાનું થયું નથી, એટલા માટે આ વર્ષે નહીં થાય કે કંપની આપણી ગુજરાત સરકારની છે, હવે પેલી કંપનીઓને, પાક વીમા કંપનીઓને આપણે બગાડી દીધી। પણ થાય શું કે માની લો કે નવા જૂની કરવી ને, એટલે લોકો તમારા મારા જેવા પાસેથી, ખેડૂતો પાસેથી પહેલા 3 લાખ રૂપિયા લે, પછી 7% વ્યાજ એટલે 21,000 રૂપિયાનો લે વ્યાજ, એટલે 3 લાખ ને 21,000 ભરે અને 6 દિવસ પછી પાછા 4 દિવસ પછી લે, અને આજ એની પાસેથી 3 લાખ લીધા હોય એને પાછા 5-7 હજાર કે 10,000 રૂપિયા આપે, આ એક આવું થાય છે। એટલે એક આપણે ખેડૂતોને અનઓફિશિયલી લૂંટે છે લોકો, શાહુકારો, એક તો આ થયું। બીજું એ થઈ રહ્યું છે કે અત્યારે કોરોના કાળમાં તો સ્વાભાવિક છે કે 80 રૂપિયા હોય ન હોય તો 7% વ્યાજ, આપણે 0% આપીએ છીએ તો 7% લેવાની જરૂર ક્યાં પડે છે? 0% પહેલેથી આપો, પાછળથી તમે જમા કરો છો તો એને તો રૂપિયા ભરવા પડે છે ને, અત્યારે ખેડૂતને એ ના ભરવા જોઈએ। વી ટીવીની સુદાનભાઈની માંગણી છે, તમામ સાંસદો અને ધારાસભ્યો લખે, આવી રીતે કરાવો તમે, લખવાથી શું થાય યાર? મને તો આ બધા અમુક નમાલા એ નેતા ઉપર પણ બહુ ગુસ્સો ચડે છે કે પીડા છે, છે તો છે, 200-300 કરોડ રૂપિયા વ્યાજ છે, પહેલાથી એડવાન્સ આપી દો ને સરકાર। બીજી વાત મારે કરવી છે કે એ ના થાય તો શું કરે, બેંકો વાળાને ક્લાર્કને 2-3 હજાર 5 હજાર રૂપિયા આપે, એની ઓટો રિન્યુ કરી દે તો સરકાર જાહેરાત ન કરી શકે, અને એ રાષ્ટ્રીયકૃત બેંકોમાં, સહકારી બેંકોમાં, મંડળીઓ બધામાં લાગુ પડવું જોઈએ। બીજી મારી અપીલ એ છે કે ચણાના ટેકાના ભાવે, મને આજે જ પરેશભાઈ ગોસ્વામી આજે રજૂઆત કરી વાતમાં કે સુદાનભાઈ, કારણ કે ગ્રાઉન્ડ ઝીરો ઉપર ખેડૂતો સાથે હોય, તેમણે કીધું કે 23 માર્ચ પછીની જે ખરીદીઓ, 23 માર્ચ સુધીની જે ખરીદીઓ થઈ એના ટેકાના ભાવે, એમાં ચણાની બધી જે ખરીદી થઈ એના રૂપિયા ચૂકવવામાં જ નથી આવ્યા। માર્ચ પછી 6-7 દિવસે આવી જાય તો 31 માર્ચે આવી જાય, એપ્રિલના પહેલા વીકમાં આવી જાય, મે ચાલુ થયો સાહેબ, મને એ ખબર નથી પડતી
ખેડૂતોની વાત આવે એટલે બધા અધિકારીઓ સુઈ જાય, મંત્રીઓ કૃષિ મંત્રીઓ શું કરે છે ખબર નથી, અને સરકાર શું કરે છે ખબર નથી. સાહેબ 1200 કરોડ રૂપિયા જેટલું ખાલી પગારમાં જાય છે અધિકારીઓનો, એવો અંદાજ છે, અંદાજિત આ કૃષિના 1200 કરોડ રૂપિયા. છતાંય ખેડૂતો તો પીડાય છે. કોઈ એમ કેમ નથી નિર્ણય લઈ શકે તો ખેડૂત કૃષિ મંત્રી નિર્ણય લઈ શકે, કેબિનેટમાં તમે કરાવો. તો એક એક મારી આ વિનંતી છે. બીજું, દિલ્હી સરકારે 2 મહિના મફત રાશન આપવાની જાહેરાત કરી. એ તો કેન્દ્ર અને ગુજરાત સરકારે કરી છે, એમાં બીજું નવું નથી. પણ ટેક્સી ચાલકોને 5000 રૂપિયાની સહાયની જાહેરાત કરી, આ મોટી વાત છે. આપણે પણ અહીંયા ટ્રક ચાલકો, ટેક્સી ચાલકો, વાસ્પા ચાલકો છે, એની માટે ગરીબો માટે વિચારીએ તો સારું થાય. બીજું, રાહુલ ગાંધી આજે એક ટ્વીટ કર્યું છે કે પીએમ હાઉસ જે નવું બની રહ્યું છે એ 13,450 કરોડ થી વધુના ખર્ચે બની રહ્યું છે. અને રાહુલ ગાંધી એવું કીધું કે આ અત્યારે રહેવા દઈએ કોરોના કાળમાં 13,450 કરોડ, કારણ કે નવું ઘર જ બનાવવાનો છે પીએમ હાઉસનું, જૂનું ઘર તો ઓલરેડી છે જ. એમણે એવું કીધું છે 45 કરોડ લોકોને મફતમાં રસી આપી શકાય. મિત્રો, આમાં પક્ષ વિપક્ષ તરીકે ન વિચારતા, પણ તમારા ને મારા દીકરાને, તમારા ને મારા બાપુજીને, એક મમ્મીને મફતની રસી મળી શકે છે એવું આ દાવો કરે છે, એટલે એ વાત સાચી છે. હમણાં 13,450 કરોડ ખર્ચો રહેવા દઈએ એમ એમ આમનો આક્ષેપ છે, એટલે અમે કીધું આ મુદ્દો એક લઈ લઈએ. હવે જે વાત છે એ છે બેન શ્રી કંગનાબેન. ખબર નહીં, આમ તો કલાકારો કલાકારો હોય છે, એના એનો આર્ટિસ્ટનો, નટ હોય કે નટી હોય, એમનો રંગમંચનો કાર્યક્રમ હોય કે પછી પેલા ફિલ્મનો કાર્યક્રમ હોય, નટ અને નટી બંને ના કલાકારી આપણે ગમે, કલાકારી સ્વાભાવિક છે ગમે, એ પછી સલમાન ખાન હોય, અક્ષય કુમાર, આ અક્ષય કુમાર ઇન્ટરવ્યુ કરે એ વાત અલગ છે, એનો વિષય છે, એમાં આપણે કઈ કરી ના શકીએ ભાઈ. પણ એની કલા ગમે, એની કળા, જેમ ક્રિકેટર છે તો ક્રિકેટરની કળા ગમે આપણે, એ બેટ્સમેન હોય તો કોઈ પણ ધર્મનો હોય, જ્ઞાતિનો, જાતિનો, બરોબર, એના ફેન હોઈએ આપણે, ના હોઈએ એવું નહીં. પણ બેન શ્રી કંગનાબેન સુશાંત સિંહ રાજપૂત પછી એક ચેનલના દરિયે ખૂબ લોકપ્રિય થઈ ગયા. જોકે એ ચેનલમાં પછી ટીઆરપી કોભાંડ આવ્યું, એટલે અત્યારે અમારી ટીઆરપી બધાની બંધ છે. ક્યાં ક્યાં સુધી માણસો પહોંચી જાય છે, બધાને કરી જ નાખવું છે, ખબર નહીં, તપાસ થાય પછી ખબર પડે. હું તો અમારી પ્રજાતિ ઉપર પણ કોમેન્ટ કરી શકું છું સાહેબ, શું કામ ખબર છે, કે સત્ય સત્ય છે સાહેબ. તો મોટું કૌભાંડ આવ્યું, બોલો ટીઆરપી કૌભાંડ. હવે ખેર મુંબઈ પોલીસ પાછી તપાસ ખબર નહીં ક્યાં અટકી ગઈ, બાકી ટીઆરપી કૌભાંડ. હમણાં બધી ટીઆરપી બંધ છો, હા, એટલે તમે એમ પાછા ન કહેતા કે સુદાનભાઈ પાછા ટીઆરપી નામે હું છે. ઘણા આઈટી સેલ, મને આઈટી સેલ ઉપર પણ, દરેક પાર્ટીને આઈટી સેલ ઉપર ગર્વ થયું સાહેબ, પેજ પ્રમુખો ઉપર ગર્વ થયું. શું કહું કે શું કામ ખબર, હમણાં મેં એક નિવેદન કર્યું હતું, એટલે એવું નક્કી કર્યું હતું કે આપણે ભાઈ વીટીવી આ કોરોના કાળમાં આખો દિવસ નથી બતાવવાનો, હેડલાઇન્સ બતાવશું, ટેલી હોય, આખો દિવસ ડિબેટો બતાવીને મારે કામ નથી કરવું, ને આપણે અંદર નહીં હતી. એટલે આઈટી સેલ ને એવું થયું કે સુદાનભાઈ અમારી વિજેતા ભવ્ય થાય છે અને દેખાડતા નથી, કે કામે લગાડ્યું. પણ નીચેના બધા લોકો હતા, એ તો નીચેની 6.5 કરોડ જનતા, ઉપરના 2% તમે કાઢી લો, મોટા 5 ઉદ્યોગપતિ કાઢી નાખો, મોટા 50-50 નેતા કાઢી નાખો, તો નીચેના બધા વીટવી ની સુદાનભાઈ ને ચાહનારા વ્યક્તિઓ ના પડતી હતી. એ કે તમે અમારા પક્ષના નેતા, બરોબર, ઉપરથી તો આદેશ આવે એટલે પહેલો સ્ટેપ હોય ને એ બધા કરે, નીચે સ્ટેપ ના પડી દીધી સાહેબ, કે સુદાનભાઈ જે કરે એ નક્કી છે કે જનતા માટે ને હિત માટે ને હશે, અમારે કાઢી નાખવા ને તો કાઢી નાખજો, પાર્ટી માંથી આ પાર્ટી તેલ પીવા ગઈ કે, બાકી અમારે આ ધંધો, પાપનો ધંધો અમારે નથી કરવું, કારણ કે પાપમાં પડે ને, એ પાપમાં પડે. તમે વિચાર કરો, કૌરવોનો સાથ આપ્યો તો કર્ણ પણ, એ તો દાનેશ્વરી હતો, હે, એ પણ પાપમાં પડ્યા, ભીષ્મ પિતા પાપમાં પડ્યા, પણ આ ગુજરાતની જનતા સાહેબ સમજદાર છે ને, એને વંદન છે, પેજ પ્રમુખે ના પડતી હતી કે અમે ઈશુદાનભાઈ સાથે છીએ, એટલે એ સમજી લેજો તમે, કે એટલે મને ગર્વ થયું. પણ એમાં આ કંગનાબેને 2-4 જે નિવેદનો કર્યા હતા, મને બહુ દુઃખ ત્યારે થયું. આમ તો બેન નટીને આપણે ફિલ્મોમાં ઝાંસીની રાણી ડુપ્લિકેટ ઘોડા ઉપર મેં જોયા, ખરેખર જોયા એમ, ડુપ્લિકેટ ઘોડાનું શૂટિંગ તો એવું જ થાય, આપણે બધા એમાંથી પસાર થયા છીએ.
સલમાન ખાન કે અહીંયા રોકી દઈને ફરતો ન હોય, બિચારો બહુ જ આમ દુખી હોય, આટલું દુ આમ આટ વાગે ને તો બે દિવસ સુધી પાછા આવે નહીં. એના કરતા મારો ગરીબ ખેડૂત હોય ને, એ લાકડા એક મારે ઘા એટલે લાકડાની ઈ વૃક્ષની પેલી કાપી નાખે એમ, બાવળની એટલી તાકાત ધરાવતો હોય છે. પણ ખેર એટલે બહેનશ્રીએ ખેડૂતો માટે નિવેદન કર્યું કે આ આતંકવાદીઓ છે અને મારી મગજ છટક્યો ભાઈ. મને કોઈ સાહેબ તમે ખેડૂતોને આપી ન શકો તો કાંઈ નહીં, પણ તમને ને મને ખવડાવે છે રાત દિવસ ખેડૂતોના દીકરા ઉપર, ખેડૂતો ઉપર તમે એવું કહો કે આ આતંકવાદી છે અને મારી છટકી ત્યારથી આ બહેનશ્રી. મને મને ખબર નહીં કેમ હું કોઈનો આમ તો ન કરું ક્યારેય, પણ આ બહેનશ્રી ઉપર મને થોડું એ રહ્યું એમ. અને આ સુશાંત શ્રીમાં એમાં થઈ ગયું, પછી આ બેનને ભારત સરકારે વાય સિક્યુરિટી આપી દીધી. કઈ રીતે આપી ખબર નહીં, વાય સિક્યુરિટી. આમ આજુબાજુ બેનની આજુબાજુ પોલીસ, તમારા મારા જ પૈસે હોય, તમે હસો નહીં આમ, તમે આ અરવિંદભાઈ હસે બહુ ભાયા. અરે ભાઈ ટેક્સ ના પૈસા છે, આપણે થોડીક મહેનત વધારે કરી લો ને, પણ તમે આ બેનશ્રીને આપવી જોઈએ, અત્યારે આપવી આપવી જોઈએ તો આપવી જોઈએ. તો એમણે વાય સિક્યુરિટી લીધી. પણ આજે જે બેને ભૂલ કરી દીધી, આજે પ્રધાનમંત્રી, આપણા પ્રધાનમંત્રી કોઈ ભાજપના નથી હોતા, દેશના છે, અને પ્રધાનમંત્રી ઉપર પણ એમણે એવી કોમેન્ટ કરી કે આ મમતાએ વાયોલન્સ કર્યું કાર્યકર્તાઓએ એ વખોડવા લાયક છે, બે મત નથી. પણ એમાં એમણે એવું કીધું કે તમે વિરાટ સ્વરૂપ ધારો, તમે આમ કરી નાખો તેમ કરી નાખો. મને લાગે આજે પ્રધાનમંત્રી દુઃખી થયા છે, ભારત ભાજપનો એક એક સભ્ય દુઃખી થયો હશે કે આ બેનને આપણે સપોર્ટ કરતા હતા, ઘણા અંદરખાને કરતા હોય આપણે ખબર. તો એ લોકોને આજે દુઃખ થયું. અને ખરેખર ટ્વિટરે બેનનો ટ્વિટર સસ્પેન્ડ કરી નાખ્યો. અત્યારે જમતા હશે, જમવાનું તો ભાવશે, પણ બેનને મારી વિનંતી છે કે સારું કરી શકો. સોનું સૂદ છે, આપણો માસીનો દીકરો કોઈને થતો નથી, પણ એણે સારું કર્યું તો આપણે વખાણવું પડ્યું. કેટલા લોકોને મદદ કરી, ઇવન પ્રકાશરાજ વિલન, એમણે પણ સોનું સૂદ વિલન છે, એમણે પણ મદદ કરી. બીજા બધા હું એમ કહું છું કે ઘણા બધા લોકોએ, સેલિબ્રિટીઓ મદદ કરી. શ્રદ્ધા કપૂરના ભાઈ સિદ્ધાંત કપૂરે કોરોના પોઝિટિવ હતો તો પ્લાઝમા ડોનેટ કર્યું. સુનિલ શેટ્ટીએ મુંબઈ અને બેંગલુરુમાં ઓક્સિજન આપવાની સેવા કરી. બાહુબલીના હીરો પ્રભાસે પીએમ કેર ફંડમાં 3 કરોડ રૂપિયા જમા કર્યા. તમે વિચાર કરો, આપણો અજય, આપણે નેશનલ સેલિબ્રિટી, પણ આપણા અહીંયા લોકલ જે છે મલ્હાર ઠાકર, એને પણ 10 લાખની આસપાસ તેનાથી વધારે રકમ એને આપી છે, આપી છે 10 લાખ. ઘણા બધા આપણા જયદેવ ઉનડકટે આપી છે. યસ યસ, એટલે અહીંયા સેલિબ્રિટી પણ દુઃખની ઘડીમાં આપણે સારું કરવાનું, એના બેને ભડકાવવાનું ચાલુ કર્યું. આ તો સારું થયું, સ્થિતિ સારી થઈ ગઈ, કે આપણે ને તો સરકાર બદનામ થાય સાહેબ. અને તમે એમ કહો કે 2002 જેવું ગોધરા જેવું, એટલે તમે શું સમજો છો? એ સુપ્રીમ કોર્ટે નક્કી કરી લીધું છે. અને તમે એમને ખોટા ભેરવવાની કોશિશ કરો, બહુ ખરાબ કહેવાય. પછી બધાએ રસી લીધી, એ પણ સારું છે. પણ મિત્રો, ઝાંસીની રાણીનો રોલ ભજવે એટલે ઝાંસીની રાણી હોય એવું માની ન લેવાય. જનતાને આપણે થોડું કે પણ સાચા હીરો આજે ડોક્ટરો છે, સાચા હીરો નર્સ છે, મેડિકલ સ્ટાફ છે, પોલીસ સ્ટાફ છે, અને આપણા જવાનો છે, ખેડૂતો છે, ખેડૂતોના દીકરાઓ છે, કે જેમણે તમને ને મને આમાં પણ શાકભાજી ઉગાડીને ખવડાવી છે. સાચા હીરો આ છે, આ સાચા હીરો છે. એટલે તમે સેલિબ્રિટીઓ સાથે, મને આશ્ચર્ય એ થાય કે બેનશ્રી સનીબેન ઉતરવાના હોય અમદાવાદમાં અને બેનશ્રીને જોવા માટે, સનીબેન લિયોનને જોવા માટે ભીડ થાય, ત્યારે મને એમ છે કે એક જવાન ઉતરે એને જોવા માટે કેમ ભીડ નથી થતી? જે તમારી મારી માટે સાચી ગોળી ખાય છે ને, આ તો ખાલી ખાલી ગોળીઓ ઉડાડતા હોય. ગોળીઓ આપે છે. તમે વિચાર કરો, ખેડૂતનો દીકરો જે તમને રાત દિવસ પાણી વારીને તમારે માટે, મારા માટે કંઈક બનાવી અને એ ઉગાડીને આપતો હોય. ખરેખર સાચો હીરો તો એ થયો, ખેડૂતનો દીકરો આવે એટલે મામલતદારે તરત એને સારી રીતે કામ કરી દેવું પડે, મહેસૂલના આવા સંકલ્પો લેવા જોઈએ, કારણ એ આપણા સાચા હીરો છે. પણ ખેર પબ્લિકે પણ સમજવું પડશે કે કોને હીરો કરાય, કોને બનાય હીરો અને કોઈને શું કહેવાય એમ. એટલે આ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે
પાંચ મહાનુભાવો જોડાયા છે. કીર્તિદાન ગઢવી છે, એમની આ બધાની ઓળખાણ આપવાની કઈ આપણે જરૂર લાગતી નથી હો ભાઈ. તમારી બધાને ક્યાં ઓળખાણ હોય આમાં બધી? તમે આ બધું જુઓ તો ખરા, આમ બધા નામ પડે એટલે ખબર પડી જાય. અરવિંદ વેગડા, બરોબર. હવે આમણે તમે એમ કહો એટલે તરત તમે સામેથી કે ભાઈ ભાઈ લાભ. પણ હજી બોલવા તો દો, નામ તો બોલવા દો. પછી નિત્યાકુમારીજી છે, મનસ્વીજી એના ઘરમાં માસ્ક પહેરીને બેઠા છે, અરવિંદભાઈ અહીંયા માસ્ક પહેરીને બેઠા છે, સારું છે અહીંયા તો પહેરા. અને આંચલ છે, એ પણ અભિનેતા અભિનેત્રી છે, સાથે સાથે કોરોના વોરિયર્સ પણ છે. પાંચે પાંચ મહાનુભાવોનો ખૂબ ખૂબ સ્વાગત છે. વચ્ચે વચ્ચે ફોનલાઈનમાં આપણે દર્શકોને પણ જોડીશું. કીર્તિદાનભાઈ આજે હીરો જેવા લાગે છે, કઈક આ કઈક છે નહીં ને ભાઈ? એમને ખાસ પૂછવું પડશે આજે. આમ શું કહેવાય, આમ ભાભી એ કઈક સરસ કઈક ખવડાવીને બેહાડ લાગે છે, સૂટ બૂટ પહેરીને બેહાડ. જો હું કોમેન્ટ નથી કરતો, હું તો નાનો ભાઈ છું, મારાથી કોમેન્ટ ન થાય. આ અરવિંદભાઈ કોમેન્ટ કરે, અમારા ખાસ મિત્ર છે, અમારા તો એમનો અનુભવ કદાચ શેર કરતા હશે. ખૂબ પણ આજે થોડો અડવાશ, કારણ કે કોરોના કાળમાં અડવાશ સાથે સાથે આપણે સેલિબ્રિટીઓ પર પણ જડીશું. થોડોક આપણે બધા જે જુએ છે મહામંથન, એને થોડોક આનંદ પણ થાય, મજા પણ આવે, એવી રીતે આપણે આગળ. સુદનભાઈ, તમને સ્ક્રીન પર જોઈ નથી શકતો, મને કઈ પ્રોબ્લેમ લાગે છે અહીંયા. એટલે શું થાય છે, સ્ક્રીન ઉપર દેખાતા કૃષ્ણ જોતો? બીજા મોબાઈલ માંથી કરી લો, નહી તો આમાં કદાચ મને ખબર નહીં, એમાં તો દેખાતો નહીં હોય, એમાં નહીં દેખાતો હોય. કીર્તિદાનભાઈ હું લેપટોપ માં કરી રહ્યો. હા બસ, લેપટોપ માં તો થઈ જવું જોઈએ. શરૂઆત અરવિંદભાઈ આપનાથી, બેનશ્રી કંગનાએ આજે એમને, આમ તો એમને એવું હશે કે મને બહુ સપોર્ટ મળશે, પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આવી રીતે કઈ ટ્વીટો કરી અને એક આ કોરોના કાળમાં મદદ કરવાની જગ્યાએ આવું ભડકાવવાની આપણે કોશિશ કરીએ. અને સેલિબ્રિટીઓ તો ખરેખર ઉત્સાહ હતી, કારણ કે એને એના ફોલોઅર્સ તો હોય, બેનશ્રી કંગનાના પણ ઘણા ફોલોઅર્સ છે. આપણે ભલે અહીંયા ચીસો પાડીએ, પણ મને મારા આવા ફોલોઅર્સ નથી, બરોબર. એમને તો મિલિયન્સમાં હોય, ખેર એ તો હોય, પણ તો આમાં તમે શું આમ મેસેજ કહેવા માંગો, શું થાય? સૌ પ્રથમ તો એક કહેવત છે કે ભાઈ, બુદ્ધિશાળી દુશ્મન સારો, મૂર્ખ દોસ્ત કરતા, બરોબર છે. એટલે આ ઘણી વખત આવી થઈ જાય કે ઘણીવાર શું છે કે એક સમય સુધી કોઈની ફેમ માટે આપણે યુ નો કદાચ લોકો ફોલો કરતા હોય, કોઈ સારી વાત જતી હોય, પરંતુ એવું ન સમજવું કે ભાઈ બુદ્ધિમાં પણ એટલા જ કદાચ દરેક વાત કરે એટલી રિસ્પોન્સિબિલિટી કરશે એ માનવું ખરેખર ભૂલ ભરેલું હોય છે. કલાકાર છે, સ્ક્રિપ્ટ મળતી હોય છે, એક અભિનય કરવાનો હોય છે, સારા કલાકાર હોવું, પરંતુ સારા વિચારક કે સારા યુ નો એક રિસ્પોન્સિબલ નાગરિક બનવું એ ખૂબ જ જરૂરી હોય છે. જ્યારે કોઈ પણ પ્રકારનું તમને કોઈ આજે વ્યક્તિઓ માથે બેસાડતા હોય, કારણ કે ફેન્સ હોય છે તમારી કળાને, અને તમે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કે કોઈ કામ કરતા હોય, કોઈ ગીતકાર હોય કે કોઈ સંગીતકાર હોય કે કોઈ સિંગર હોય કે યુ નો એક અભિનેતા હોય કે ક્રિકેટર હોય, કોઈ પણ પ્રકારની સેલિબ્રિટી હોય, એની કળાથી લોકો એને શું કહે સન્માન આપતા હોય છે, લોકો એને માથે બેસાડતા હોય છે, લોકો એને ફોલો કરતા હોય છે. સૌ પ્રથમ વસ્તુ આ હોય છે. એટલે ઘણી વાર બનતું એવું હોય છે કે ફોલો થતું હોય, પણ જો આ કેવું છે કે ફેમ છે ને બે ધારી તલવાર હોય છે. બે ધારી તલવાર એટલા માટે કે જો તમે પ્રોપરલી તમે એને યુઝ કરો તો તમે કહેવાય ને કે બધી એ સારી વેમાં જતી હોય છે, પરંતુ જો તમે એને ઘણીવાર એવું કંઈક નિવેદન જેમ આજે થયું છે બેકફાયર થાય, તો કદાચ તમે પણ એમાં પેલા થઈ જતા હોવ છો, મુશ્કેલીમાં મુકાઈ જતા હોવ છો. એ આ પરિસ્થિતિ જાય, એ મુશ્કેલીમાં મુકાય. એના કરતા સૌથી વધારે મુશ્કેલી એ થતી હોય છે કે જે એને ફોલો કરતા હોય, જે એને એમ શું કહેવાય કે એને આઈડોલ માનતા હોય કે ભાઈ આ વ્યક્તિ જેવા મારે બનવું છે, મારે આવા થવું છે. સલમાન ખાનને જોવે તો બોસ આના જેવું મારે બનવું છે, કે શાહરૂખ ખાનને જેવું છે, કે આમિર ખાન જેવું, કે અક્ષય કુમાર જેવું. એટલે સેલિબ્રિટીઝ માટે એવું હોય છે, પણ સેલિબ્રિટીઝ ઘરે કયા પ્રકારનું આચરણ કરે છે એમની અંગત બાબત હોય છે. પણ ઘણી વખત એવું થાય છે કે આ પ્રકારનું જો કોઈ નિવેદન એ ઇરિસ્પોન્સિબલ આવી જતું હોય છે ત્યારે ખૂબ જ મોટી મુશ્કેલી સર્જાતી હોય છે. એટલે દરેકે દરેક જો આજે જે પ્રમાણે ટ્વિટરે એમનું એકાઉન્ટ સસ્પેન્ડ કર્યું, તો આ પ્રકારના ઘટનાઓ બનતા હોય છે. ઇટ ઇઝ નોટ ઓનલી ધેટ, પણ આવનારી કદાચ ફિલ્મો કે એમની આવનારી જે ઇમેજ છે એની પણ એક ધબ્બો લાગતો હોય છે. એટલે ખૂબ જ જરૂરી હોય છે કે તમે કોઈ પણ વસ્તુ
જે પણ તમે બોલતા હો અને એ પણ સૌથી વધારે મજા સમજવા વાળી બાબત એ છે કે જ્યારે પેન્ડેમિક હોય, જ્યારે મુશ્કેલીઓ ચાલતી હોય, આખો દેશ જ્યારે એક મહામારી સામે લડી રહ્યો હોય, ત્યારે તમારું કોઈ પણ આચરણ કે તમારા કોઈ પણ શબ્દો એ ખરેખર પબ્લિક પર ખૂબ જ અસર કરતા હોય છે. કારણ કે લોકો સાયકોલોજીકલી ડિપ્રેસ હોય છે, લોકોને ખરેખર મુશ્કેલી હોય છે, લોકો એક એક થડ શોધતા હોય, એક આશરો શોધતા હોય. ત્યારે જ્યારે કંઈક આવી ઘટના બને, ત્યારે જ્યારે આપણે દેશની સાથે કાયદા વ્યવસ્થા અને લોકોના સેન્ટિમેન્ટ સાથે જવાનું હોય, ન કે એમના સેન્ટિમેન્ટને ભડકાવવાના હોય. એટલે આજનું જે વસ્તુ બન્યું છે એ સેન્ટિમેન્ટને ભડકાવવાળી વસ્તુ થઈ છે. બીજી વાત તમે આપે જે કરી કે ભાઈ વડાપ્રધાનશ્રી માટે વાત હોય, એ દેશના વડાપ્રધાનશ્રી માટે કોઈ પણ પ્રકારની ટિપ્પણી થાય ત્યારે એક મુશ્કેલી મુકાતી હોય છે. કારણ કે આ ઇમેજ જે છે ને એ આંતરરાષ્ટ્રીય પણ જતી હોય છે, બહારની કન્ટ્રીઝમાં પણ ઘણા બધા લોકો જોતા હોય અને પેલા કરતા હોય, તો એ મુશ્કેલી આપણા માટે આવનારા વર્ષોમાં થતી હોય છે. એટલે ખૂબ જ સમજવાની બાબત છે, કાયદોની વ્યવસ્થાને જો મુશ્કેલી પડે એ પ્રકારના કોઈ પણ પ્રકારના નિવેદન ન કરવા, બહુ રિસ્પોન્સિબિલિટીથી તમારે આગળ વધવું જોઈએ. આજે કોઈ પણ પ્રકાર, આજે હું એક ગાયક છું, લોકો મને પસંદ કરતા હોય છે, તો કંઈક બનાવીને મૂકતો હોઉં છું, તો હું એવી ભાષામાં, મારી ઇમેજ છે કે થોડું રમૂજી હોય, થોડું મ્યુઝિકલી હોય, તો હું એ ભાષામાં વાત કરું કે ભાઈ જે મેસેજ લોકો સુધી પહોંચાડવાનો છે એ મારી મારી સ્ટાઇલ થકી, મારી એક શૈલી છે એ થકી હું લોકો સુધી પહોંચાડું. હું એનો મારી ફેમનો કંઈ મિસયુઝ કરું કે બીજી કોઈ રીતે કરું તો એ મારા માટે પણ સારું ન કહેવાય. દેટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ કે તમે કોઈ પણ પ્રકારની કોઈ પણ નિવેદન કરો કે તમે કોઈ પણ પ્રકારનું ક્રિએશન કરો, એના માટે રિસ્પોન્સિબલ માત્ર ને માત્ર તમે છો. આ બહુ સમજવાની બાબત છે. હું આજે કોઈ પણ મને ઘટના બની, મને એ વસ્તુની જો કદાચ સાયન્ટિફિકલી સમજ ન હોય તો મારે એ ઘટના ન કરવી જોઈએ, મારે એ વાત ન કરવી જોઈએ. મને એટલી જ કરવી જોઈએ કે જે ઓલરેડી પ્રુવન હોય, જે વાતને સમર્થન મળેલું હોય, અને એ વાત જ મારે પબ્લિકને મારા મારી શૈલીમાં મોકલવાની હોય, એ દરેકે દરેક આર્ટિસ્ટની પોતાની જવાબદારી હોય છે. દેટ ઇઝ કોલ અ મોરલ રિસ્પોન્સિબિલિટી, એક નૈતિક જવાબદારીનો એ વાત હોય છે. અને તમને લોકો અનુસરતા હોય છે ત્યારે તમે શું છો એના કરતા તમને લોકો જયારે અનુસરતા હોય ત્યારે લોકોને એ આઈડિયાલિસ્ટિક વેમાં તમારે આઈડોલ બની અને લોકો સામે એ પીરસવું જોઈએ. બિલકુલ. અને એ ખૂબ જ જરૂરી હોય છે, નહીં તો પછી આ પ્રકારની ઘટના બનતી હોય છે. જી મિત્રો, સીએમ રૂપાણીએ વધુ 9 શહેરો એટલે કે ટોટલ 36 શહેરોમાં, 7 શહેરો એટલે ટોટલ 36 શહેરોમાં રાત્રિ કરફ્યુ હવે ચાલુ રહેશે. એટલે અત્યારે કારણ કે મીટિંગ પૂરી થઈ લાગે છે અને બધા એમ કહેતા કિશોરભાઈ લોકડાઉન આવશે નહીં, પણ લોકડાઉન નહીં પણ કડક નિયમો છે 12 મે સુધી લંબાવાયા છે. 12 મે સુધી રાત્રે 8 થી સવારના 6 સુધી કરફ્યુ રહેશે અને એ 36 શહેરોમાં રહેશે. એમાં વાપી જેવામાં આપણે આવી ગયું, ડીસા અંકલેશ્વર પણ ઉમેરાયા છે. કિર્તનભાઈ તમારી પાસે આવવા માંગીશ કે આ કોરોના મહામારીમાં કેટલાય કલાકારોએ ખૂબ મદદ કરી છે, એમાં ઘણી રીતે મદદ કરી છે અને એમણે પોતે પોતાના ઘણી જગ્યાએ કોઈ વિવાદમાં પણ રહ્યા છે, સાથે સાથે અમુક પંક્તિઓ સાથે પણ તમે થોડુંક હળવાશનો માહોલ બનાવી શકો છો. બિલકુલ બિલકુલ બિલકુલ. કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે ગુજરાત ગવર્નમેન્ટને મેં પણ મારી યથાશક્તિ મુજબ 11 લાખનું ટોકન એક એમાઉન્ટ આપી દઉં. પછી બીજું, અભિલાષભાઈ ઘોડા એ પણ કલાકારો માટે કંઈક આ કોરોનાની મહામારીમાં કલાકારોનું શું, એમના માટે શું કરી શકાય, તો એનું ફંડ પણ અમે મેં મારી રીતે 1,11,000 રૂપિયા આપી દઉં. પણ એટલાથી પતી નથી, વાત પૂરી નથી થઈ જતી. કલાકાર એવો વ્યક્તિ છે કે જે ઈશ્વરે મોકલેલી પોઝિટિવ એનર્જી વાળો જે વ્યક્તિ છે, જે પર્સન છે, કે કંઈક નવી ઉર્જા હોય એને કલાકાર લોકો કલાકાર તરીકે સ્વીકારતા હોય, કોઈ પણ કલાનો વરેલો માણસ હોય છે. તો હવે પરિસ્થિતિ વધતી જાય છે અને આ લોકડાઉન પણ કદાચ આવ્યું કે આવશે એવી પરિસ્થિતિ છે, ત્યારે સૌ કલાકારોની ફરજ મારી રીતે મારી દ્રષ્ટિએ એ બને છે કે ભાઈ સમાજને બને એટલું પોઝિટિવ મેસેજ મળે, બને એટલું સંગીત સારું સાંભળે. ગઈ વખતે મેં એક પ્રયોગ કર્યો હતો ઈશ્વરભાઈ ઇન્સ્ટા પર લાવ્યો અને એમાં ઇન્ડિયામાંથી અને ગુજરાતમાંથી તમામ કલાકારો મારી સાથે જોડાયા હતા. તો 6 થી 7 અને 8 થી 9 એવો મારો શેડ્યુલ રહેતો લગભગ 25 દિવસ સુધી. એમાં ઘણા બધા કલાકારો સાથે સંવાદ થતો, ગીતની ચર્ચા થતી, ગીતો ગાતા અમે. તો બીજું તો કલાકાર શું કરી શકે, સમાજને સારો રાહ બતાવી શકે, સારો ટાઈમ સ્પેન્ડ કરી શકે, કારણ કે આખો દિવસ માણસ ઘરમાં બેસીને કંટાળી જાય. ગુજરાતમાં ખાસ કરીને આપણા લોકોમાં ઘરે બેસી રહેવું એ એમના બ્લડમાં નથી કે એમના સંસ્કારમાં નથી, એમને ગમે નહીં ઘરે બેસી રહેવું, કારણ કે હું કામ પ્રિય આપણી જનતા છે. કાંઈ નો કામ હોય તો બહાર બેસવું, કોઈ મિત્રોને મળવું એ પણ એક મોટું કામ છે. તો સામાજિક જીવન સાથે જોડાયેલી મારી તમારી જનતા, આપણી પ્રજા, આપણે બધા તો સંગીત સાથે જોડાય એવો મારો પ્રયત્ન હોય છે. મને હવે એવું લાગી રહ્યું છે કે
વળી પાછું એ શિડ્યુલ ચાલુ કરવો પડશે, કારણ કે માણસો ઘરમાં બેસીને કરે શું, પેનિક થઈ જાય છે. જ્યાં ત્યાંથી તમને સાયરન જ અવાજ સંભળાય, જ્યાં ત્યાંથી ન્યૂઝ પણ એવા મળે. રોજ ફેસબુક ખોલો તો તમારે 15-20 ઓમ શાંતિ લખવા પડે. તો આ સમાજ માટે એક કઠિન સમય છે. તો સૌ કલાકારો પોતપોતાની રીતે સંગીતનું યોગદાન કરે, કલાનું યોગદાન કરે અને સમાજને સાચો અને પોઝિટિવ મેસેજ આપે. કારણ કે કલાકાર જ્યારે સ્ટેજ ઉપર હોય છે ત્યારે મેં અનેક શ્રોતાઓ પાસેથી સાંભળેલી વાત છે કે અમે તમારા પ્રોગ્રામમાં આવીએ કે કોઈ પણ કલાકારના પ્રોગ્રામમાં આવીએ તો અમે અમારું દુઃખ ચિંતા અધિવ્યાધિ બધું ભૂલી જતા હોય છે. તો એ એક સરસ્વતીની આપેલી અમારી પાસે અમૂલ્ય મૂડી છે. તો એના થકી બનતા લોકોને, બને ત્યાં સુધી લોકોને પોઝિટિવ એનર્જી મળે એવું કંઈક પ્રયત્ન કરશું. બહુ સાચી વાત છે. એમ નહીં, કીર્તિદાનભાઈઓ એટલે લોકો પાછા મને ઘોકા માર્યો, એક બધ પંક્તિ તો ગાવી પડ્યા. આ સમય નાના બાપુ એક ભજન છે, ક્યાંક ને ક્યાંક આપણે કુદરત સાથે કઈક ચૂક્યા છે, આપણે આપણા ધર્મ સાથે કઈક ચૂક્યા છે, આપણે આપણી નિજી ફરજ સાથે કઈક ને ક્યાંક ચૂક્યા હોય એવું લાગે છે. નકર પેલા ગામડામાં માણસો કહેતા કે ગામને મોઢે ગણના થોડા બંધાય, આખી દુનિયાને મોઢે બાંધી દે લો કોરોનાએ. બરોબર છે. પણ આ સમયમાં એક કડી ભજન ને મને બરોબર બેઠતી લાગે છે. ચેત સમર મન હરિનું ભજન કર, ચેત સમર મન હરિનું ભજન કર, ભજન કરે સુખ થાય, એ ભજન કરે સુખ થાય, રામ ને સિદ્ધ ને ભૂલી જાય, પ્રભુજી ને સિદ્ધ ને ભૂલી જાય. સેવા ભક્તિ પ્રેમ સહિત કર, ત્યારે તને સત્ય જણાય. અત્યારે કેટલી સંસ્થાઓ સેવા ભક્તિ લોકોની સેવા કરી રહ્યા છે. જે માણસો એસી માંથી બહાર નથી નીકળતા હોતા, પોતાની ઓફિસ માંથી, પોતાની કાર માંથી કે પોતાના બિઝનેસ માંથી, એ લોકોને મેં રસ્તે મજૂરોને ખવડાવતા, કોરોનાના દર્દીઓને ખવડાવતા જોયા છે. તો સેવા ભક્તિ પ્રેમ સહિત કર, ત્યારે તને સત્ય જણાય. રામનો ભરોસો રાખી લે ને હૃદયમાં, રામનો ભરોસો રાખી લે ને હૃદયમાં, સુખ દુઃખ આવે ને જાય, એ સુખ દુઃખ આવે ને જાય, રામને સિદ્ધ ને ભૂલી જાય, પ્રભુજીને સિદ્ધ ને ભૂલી જાય. ચેત સમર મન હરિનું ભજન કર, ભજન કરે સુખ થાય, એ ભજન કરે સુખ થાય, રામને સિદ્ધ ને ભૂલી જાય, પ્રભુજીને સિદ્ધ ને ભૂલી જાય. બિલકુલ અદભુત કીર્તિદાનભાઈ, બહુ સાચી વાત કરી. અને તમે જેમ વાત કરી મને પણ અત્યારે આ લાગે છે કે હજી ઘોર કલયુગ આવ્યું નથી, કારણ કે આજે પણ કેટલા સેવાધારી ભેખ ધરી લીધું સાહેબ, કેટલી બધી સેવા કરે છે. ગરીબોને ખવડાવવાની વાત હોય, આપવાની વાત હોય, દેવાની વાત હોય, તો આ સ્થિતિ તો છે, ચોક્કસ છે. નિત્યાબેન, તમારી પાસે આવવા માંગીશ કે સેલિબ્રિટી હોય એ એક આમ ફેસ હોય, ચહેરો હોય, અને જ્યારે એ તમે માન લો કે ધોની કાકા હતા એટલે વાળ આમ લાંબા રાખે, એટલે બધા યુવાનો પાછા વાળ લાંબા રાખે, હા, એટલે આમ સલમાન ખાન આમ રાખે તેરે નામ, તો તેરે નામ થાય. આમાં બિચારા બધાને બૂચ વાગી જાય એમ, એનો મતલબ કહેવાનો એ થાય છે મારો. ત્યારે આવી રીતે સેલિબ્રિટીઓ છે, મેરા નામ, સાચી વાત છે. તો આવી રીતે સેલિબ્રિટીઓ જયારે આમ આમ કોમેન્ટો કરે તો કેવું ફીલ આમ આમ બધાને કેવું થતું હશે કે આ તો યાર આમ શું કહેવાય, એક ભડકાવ ને. નિત્યાબેન, હા, એટલે લોકોના દિલમાં એને મતલબ જે સ્થાન બનાવેલું છે, કોઈ પણ સેલિબ્રિટી હોય, કંગના હોય કે સલમાન હોય કે જે બી હોય, મતલબ તો લોકોની એક ઇમેજ હોય છે, એની જે ઇમેજ છે એ લોકોના દિલમાં એ રીતની હોય છે. કંઈક સારું કરે તો લોકો એને હીરો સમજે, પણ ઓબ્વિયસ છે આવું કઈ નિવેદન કરે તો લોકોના દિલમાંથી એકવાર તો ઉતરી જ જાય છે એ લોકો. બીકોઝ ખેડૂત વિશે જે રીતે નિવેદન કર્યું કંગનાએ, આ જ ડિબેટમાં મેં એના વિશે એનો સ્ટેન્ડ લઈને સારું પણ બોલેલું છે. નો ડાઉટ ક્યારેક એ સારો સ્ટેન્ડ પણ લે છે,
પણ ઘણીવાર એમ કહેવાય ને કે ખબર નહીં શું માઇન્ડમાં ચાલતું હોય અત્યારે સેલિબ્રિટી. હું ખુદ એક્ટ્રેસ છું તો હું કહું છું કે ઘણીવાર એક્ટર લોકો છે ને ફેમ માટે, મતલબ કે લાઇમલાઇટમાં રહેવા માટે ન કરવાના નિવેદનો કરે છે. તો એવું બે હોય શકે કે એ લોકોને બસ નવરા બેઠા કંઈક ને કંઈક જોઈએ છે કે એ લોકો સતત લાઇમલાઇટમાં રહે, તો એ માટે પણ ઘણીવાર આવા નિવેદનો કરતા હોય છે. પણ ખરેખર એ લોકો એ એક સેલિબ્રિટી હોવાની સાથે સાથે એક વ્યક્તિ પણ છે, આપણા દેશના નાગરિક છે, તો એને વિચારવું જોઈએ કે આપણે કંઈક નિવેદન કરશું તો પ્રજા ઉપર તેની શું અસર થશે. અને સેકન્ડ થિંગ કે અત્યારે ઘણા લોકો, ઘણા સેલિબ્રિટીઝ છે, નો ડાઉટ ઘણા લોકો મદદ કરે છે. દેશ અત્યારે જે પરિસ્થિતિમાં છે તો ઘણા સેલિબ્રિટીઝ છે ને ઘણા ક્રિકેટરો છે, એ લોકોએ હેલ્પ કરી છે. પણ ઘણા લોકો એવા છે કે જેને કાંઈ ઘટતું નથી, એની લાઈફ એકદમ ઓલસેટ છે, તો એ લોકો એન્જોય કરવા નીકળી ગયા છે કે કોરોના છે, ચલો કાંઈ કામકાજ નથી અને આપણે આપણી લાઈફ એન્જોય કરીએ. તો ખરેખર આ મેન્ટાલિટી સારી ન કહેવાય. એ લોકોએ દેશને થોડું મદદરૂપ થવું જોઈએ, થોડું વિચારવું જોઈએ લોકો વિશે. બહુ સાચી વાત કરી નિત્યાબેને. અને મિત્રો, ખેડૂત છે, શ્રમિક છે, ગરીબ છે, આ એવા લોકો હોય છે કે ઓલરેડી ચારે બાજુથી એને પડતી હોય, બરોબર, કુદરતની તમાચો પડે. હમણાં જો આજે પાછો વરસાદ પડ્યો, બોલો, મારું બેટું આ જબરું નો કહેવાય, આ કુદરતે માન ચણા ને બધું ભેગું કરીને રાખ્યું, ત્યાં પછી વરસાદ પડે, બોલો, આને કમોસમી કહેવાય. આંધી આવી હતી, બરોબર, આંધી આવે, ફલાણી આવે, એમાં પાછો એપીએમસી માં જાય તો કે ભાઈ એમાં ભાવ નહીં મળે, હવે હમણાં લેવો નહીં, અને એમાં આપી જાય ને ટેકાના ભાવમાં જો લાગી જાય ટોન તો કે પૈસા નહીં મળે. બોલો, ચણા ના હજી આપ્યા નથી, અને પેલી તારીખે આઈએસ ને આઈપીએસ ને મંત્રીઓના પગાર પત્ર લઈ લે. દુઃખ ત્યારે થાય મિત્રો, પીડા ક્યારે થતી હશે. અને આ મારા કોઈ દુશ્મન નથી, પણ સાહેબ ગાંધીજી કહેતા હતા, છેવાડાના માણસનો તમે પહેલા વિચારો. આજે આજે દુઃખ ક્યારે થાય છે, દુઃખ એ થાય છે કે એક એક મંત્રી એ પોતે, અને મને મને એ સમજાતું નથી કે નેતાઓ પાસે તો ખૂબ ફાર્મ હાઉસો છે, મેં જોયા છે, બોલો, આ તો ફલાણા સાહેબ નું ફાર્મ હાઉસ, આ બિલ્ડિંગ તો ફલાણા સાહેબ ના પાર્ટનર માં જે ઘણા, તો કે અડધું શેર આ નેતાના છે. તો તમે દાન કેમ નથી આપતા? દાન છે ને સાહેબ, ઈશ્વરની શક્તિ. આ કીર્તિદાનભાઈ જેવા કલાકાર છે, બરોબર, ગળા ફાડી પાડી અને આખું તમારા જેવા બધા, તો એ લોકો આપી શકતા. સાલા મંત્રીઓ નેતાઓ છે ને, એ ખબર નહીં કેમ એનો હાલે જ નહીં, જીવ જ ના હાલે. અને એટલે જ મારે કહેવું પડે કે પાપીનો માર્ગ માલ કુમાર્ગે જાય. આ જાય ક્યાં ખબર છે? બુચસિયામાં. ઘણા લોકો બુચ મારી જાય ને તો એમ કે કોઈ કહી ન શકે, શેર માર્કેટમાં ડૂબી જાય. ઘણા ઘણા મોટા ડોક્ટરો કરી નાખ્યો ગામના, પછી શેરમાં ડૂબી જાય, શેર માર્કેટમાં પછી બિચારા કઈ ન હોગે, કઈ ન હોગે. આઈએસ આઈપીએસ અધિકારીઓના બધા હોય, પેલા બિલ્ડરોને આપ્યા હોય, પછી જાય રૂપિયા, પછી કઈ ન હોગે. એટલા માટે મિત્રો કે ભગવાને તમને આપ્યું હોય તો દાન કરો, દાન એ જ મોટી વાત છે. મનસ્વીજી આતા હું, થોડા પોલિટિકલ ભી હો જાય, કે જીસ તરહ સે બહેન શ્રી કંગનાને, વૈસે તો બાર બાર અભી નિત્યાજીને બતાયા કે બાર બાર વો કોશિશ કર રહે હૈ, ક્યોંકિ ટીવી મેં આના હૈ તો કુછ કરના પડેગા, સેલિબ્રિટી કો થોડા બહોત રહેતે હૈ તો કોઈ દો તીન ફિલ્મ મિલ જાય, બે ત્રણ ફિલ્મ મળી જાય એમ, એવું હોય તો. અને એમાં વાંધો નથી, મળે એમાં, આપણે સૌનું ભગવાન સારું કરે, સૌનું ભલું કરે. પણ જયારે ભડકાવાની વાત આવે, હું એમ કહું છું કે નો ડાઉટ મમતા દીદી જીત્યા એને અભિનંદન, પણ એમના જે પણ કાર્યકર્તાઓએ હિંસા કરી, હિંસાને કોઈ પણ જગ્યા, હિન્દુસ્તાનની કોઈ પણ જગ્યાએ સ્થાન ન હોઈ શકે, અને કોઈ પણ વ્યક્તિઓએ પાછળ ત્યારે ઇસ તરહ કા ટ્વીટ ઓર ભડકાને વાલા ઓર ફિર સસ્પેન્ડ હોના, એ ક્યા યે કહેલાતા હૈ. યશોદાન ભાઈ, જબ સે આપ વાપસ આયો તબ સે આપકી ઓર મેરી યે પહેલી ડિબેટ હૈ, હમ લોગો ને પરિવાર મેં ભી ઓર ગુજરાત ભી પૂરી આપકી સુખદ વાપસી હો ઉસકે લિયે સબને પ્રાર્થના કી થી. ઓર આજ કા આપકી ઓર મેરી પહેલી ડિબેટ હી હમ લોગ મની કર્ણિકા કે ઉપર કર રહે હૈ, મની કર્ણિકા કી અભિનેત્રી કે ઉપર, ગેંગસ્ટર કી અભિનેત્રી કે ઉપર કર રહે હૈ. ઓર આજ કે સમય મેં હમ લોગ રિસ્પોન્સિબિલિટી કી બાત કરેંગે. મેરે કો કુછ તીન ચાર નામો કી મેં બાત કરતા હું, રાની લક્ષ્મીબાઈ, ભીકાજી કામા, સુચેતા કૃપલાની જી, કેપ્ટન લક્ષ્મી સહગલ, સરોજની નાયડુ, યે સારે હમારે દેશ ઓર એસે હજારો મહિલાએ જો હમારે દેશ કી આઝાદી કે લિયે ઓર હમારે દેશ કો ગૌરવશાલી ગર્વશાલી બનાને કે લિયે ઇન્હોને અપના બલિદાન દિયા, અપના પરિવાર કો છોડા ઓર દેશ કે લિયે સબ કુછ કિયા.
और हम लोगों ने कहीं ना कहीं इन लोगों की कुर्बानियों को ना आजकल ट्विटर पे सीमित कर दिया है। वो 260 अक्षरों में हम लोगों ने अपना जो आजादी है उसको कहीं ना कहीं रोक लिया है। आज हमारे देश में इस इतने गौरवशाली देश को सुबह से लेकर शाम तक जब हम यशोदान भाई बात देखते हैं ना ट्विटर पे, हर रोज एक डिप्रेसिंग ट्रेंडिंग चल रहा होता है। आज कंगना रनौत ने कोई अच्छा काम किया हो वैसी बात नहीं हमारे को सुनने को मिल रही। कंगना रनौत ने गलत बात की उसके ऊपर हम लोग डिबेट कर रहे हैं, और आज के समय में जब देश पूरा परेशान है और उस समय में आप देश को विभाजन करने की बात करते हो, और विभाजन होएगा ही। जब भी कोई बड़ा व्यक्ति, बड़ा मतलब जो भी टीवी के माध्यम से, मीडिया के माध्यम से जो फेमस व्यक्ति होता है वो कुछ बोलता है तो उसके दो वर्ग पड़ जाते हैं। और हर चीज आजकल हमारे देश में क्या हो गई है, पॉलिटिकल हो गई है। कमल हसन अगर इलेक्शन लड़ता है तो क्यों लड़ता है, कैसे लड़ता है, हारता है तो उसका मजाक उड़ाया जाता है। दीदी अगर जीत जाती है तो शुरू हो जाता है दाढ़ी ओ दाढ़ी, और उससे पहले शुरू हो गया था दीदी ओ दीदी। हर चीज हमारे देश में एक पॉलिटिकल इंसिडेंट बन चुकी है, एक पॉलिटिकल एक्सीडेंट हो चुका है। कोई भी चीज हम लोग नहीं छोड़ते राजनीति से टच करने के बिना। और आज का ये समय है जब जहां पे कोरोना काल में बहुत लोगों के पास काम नहीं है, पर आज के समय में हम लोगों ने देखा है ट्विटर प्रोफेशन शुरू हो चुका है। हर कोई व्यक्ति अपनी ओपिनियन देने लग जाता है, सुनने की आदत कम हो चुकी है, बोलने की ज्यादा आदत हो चुकी है। यही कुछ वर्षों पहले इन्हीं अभिनेत्री की बहन जो थी उनको भी ट्विटर ने बैन किया था, सस्पेंड किया था, और आज इन अभिनेत्री को बैन किया। ये ट्विटर का निर्णय है, उनके ट्वीट्स के कारण ये निर्णय है, उसके ऊपर मैं ज्यादा टिप्पणी नहीं करना चाहता। ये उनके खुद उन्होंने अपने विवेक से, अपनी बुद्धि से ये ट्वीट किया है, जिससे क्लियर कट हमको समझ आता है कि कहीं ना कहीं बोलते बोलते हम इतना ज्यादा बोल जाते हैं कि हम देश के टुकड़े टुकड़े हो जाए, हमको कोई फर्क नहीं पड़ता। आप लोगों को, मेरे को एक चीज यशोदान भाई आप बताइए, जब महात्मा गांधी जी दांडी मार्च निकालने लेके गए होंगे, अगर उन्होंने ट्वीट कर दिया होता उस टाइम पे मैं दांडी मार्च निकालने लेके जा रहा हूं, तो वहां पे लोग उनके खिलाफ, उनकी दांडी मार्च के ऊपर भी लोग सवाल उठा लेते। नेताजी जब दूसरे देशों के साथ अलायंस कर रहे थे, अगर उनको वो ट्वीट कर लेते या व्हाट्सएप अपने ग्रुप में डाल देते तो लोग उनके ऊपर भी सवाल पूछ लेते। आज हमारे देश में सवाल पूछने का इतना ज्यादा चयन हो चुका है कि कोई भी इंसिडेंट होता है हम लोग सवाल पूछते हैं, दिमाग यूज नहीं करते, क्योंकि ट्विटर ने हमको फ्रीडम दे दिया है, क्योंकि हमारे पास इतने सारे मीडियम हो गए हैं, हम लोगों को कुछ भी बोलने की एक आदत पड़ चुकी है। इससे देशवासियों के ऊपर क्या असर पड़ेगा वो हमको लेना देना नहीं है। और दूसरा सबसे घातक यशोदान भाई जो तकलीफ है, आज न्यूज में मैं देख रहा था कि आईपीएल की जो बस है उसको जाने दिया जा रहा है और एम्बुलेंस को रोका जा रहा है। ये सच है कि नहीं है ये मुझे पता नहीं है, पर ऐसा व्हाट्सएप मेरे पास आया। बिल्कुल सच। ये चीजें हम लोग किन लोगों को अपना सेलिब्रिटी बना रहे हैं, गुजरात की बात है, बिल्कुल सच है। जो सच है तो ये कितने दुख की बात है यशोदान भाई। यशोदान भाई इससे दुख की बात आपके और मेरे लिए और गुजरात के लोगों के लिए क्या होगी कि हम लोग अपनी एम्बुलेंस, जहां पे एक व्यक्ति अपने जीवन से लड़ रहा है, मर रहा है, वो छोड़ के हम लोगों को एंटरटेनमेंट की पड़ी हुई है। हम लोग अपनी प्रायोरिटीज देखिए, हमारे लिए मूवी मनी करने का प्रायोरिटी है पर असली मनी करने का की कुर्बानी प्रायोरिटी नहीं है। हमारे लिए वो कैप्टन लक्ष्मी सहगल जो नेताजी के साथ थी उनकी कुर्बानी हमारे लिए प्रायोरिटी नहीं है। हमारे लिए ऐसी अनेकों, हमारे देश की राजकुमारी अमृता कौर की कुर्बानी हमारे लिए कोई कुर्बानी नहीं है, प्रायोरिटी नहीं है। और क्रिकेट आईपीएल हमारे लिए प्रायोरिटी है, और जहां पे एक आदमी कोरोना से होगा या दूसरी बीमारी के कारण लटका होगा, एम्बुलेंस में होगा, उसके परिवार के ऊपर यशोदान भाई क्या बीत रही होगी जब वो एम्बुलेंस को रोकते हुए देखेगा पुलिस को, और वहां पे देखेगा कि आईपीएल की बस जा रही है। ये सवाल पूछेगा कौन? ये सवाल हमको अपने आप से पूछना है। हम लोगों ने किन लोगों को अपना आइडियल बना लिया है? वो फौजी जो अपनी जान देता है अपने देश के लिए वो हमारा आइडल नहीं है। वो किसान जो हमारा पेट भरता है वो हमारे लिए आइडल नहीं है। वो घर का व्यक्ति जो अपने चार लोगों को घर पालता है वो हमारा आइडल नहीं है। पर हमारे को टेंशन ये है कि रणबीर और आलिया किधर छुट्टी मनाने जा रहे हैं। हमारे को टेंशन ये है कि कंगना आज सुबह उठ के क्या देश में विभाजन करेगी। हमारे को टेंशन ये है कि सलमान खान की शादी क्यों नहीं हो रही, मोस्ट एलिजिबल बैचलर क्यों है सलमान का। ये हमारे देश की तकलीफ है। हमारे को सोच हमारी ये हो गई कि इन लोगों की तकलीफ जो है वो हमारी तकलीफ है। ये चीजें जो हमको है, मेरे को इतना आक्रोश आता है कि हमारे पूर्वजों ने इस देश को बनाने के लिए अपनी जान दे दी और हम लोग एंटरटेनमेंट में लगे हुए हैं। एंटरटेनमेंट करिए, आप सब कुछ करिए जो करना है, पर देश को बढ़ाने के लिए, और देश इस आपदा से चल रहा है, तो हमको ये है कि राधे के 500 मिलियन व्यू हुए कि नहीं हुए,
ये सारी चीजें सोचने वाली है। उनका गाना सिटी मार हिट हो जाता है, पर हमारे देश के प्रधानमंत्री जी जो बोलते हैं दो गज की दूरी जरूरी है, उन्हीं के बीजेपी के कार्यकर्ता उनकी बात नहीं सुनते। ये क्या हो रहा है हमारे देश में? हम लोगों को क्या कर रहे हैं हम? ये भारत किसका देश है यशुदान भाई? ये चाइनीज तो आएंगे नहीं इस देश को बनाने के लिए, जापानीज तो आएंगे नहीं देश को बनाने वाले, ना ही एंटरटेनमेंट वाले ये देश बनाएंगे। लीडरशिप जो होती है, कोई भी व्यक्ति लीडर बन सकता है। कंगना रनौत कल को बहुत बड़ी व्यक्ति लीडर बन सकती है, बहुत सारे नेता, बहुत सारे अभिनेता नेता बने, पर आजकल ट्रेंड क्या हो गया यशुदान भाई? नेता अभिनेता बन रहे, हर कोई एक्टिंग कर रहा है, सच्चाई की तो कोई बात ही नहीं कर रहा। हम लोगों को हमारी प्रायोरिटीज के बारे में कोई चिंता नहीं है। चाइना हमारे सर पे है, हम खेलेंगे पेंगुइन, पेंगुइन कौन है? हमारे बीच में दिल्ली और केंद्र की लड़ाई चल रही है ऑक्सीजन के ऊपर, उसके ऊपर हमारी प्रायोरिटीज नहीं है। महाराष्ट्र का चीफ मिनिस्टर बोलता है कि मैं पीएमओ को फोन किया, वो बंगाल में इलेक्शन में बिजी है, एक दूसरे का मजाक उड़ाने में लगे हुए हैं। प्रॉब्लम क्या होगी यशुदान भाई? कहीं ना कहीं हमारे जो लीडर्स हैं उन्होंने लीडरशिप को सीरियसली नहीं लिया, और यही एक कारण हो चुका है कि सूडो लीडरशिप शुरू हो चुकी है। जो लोगों के पास लीडरशिप क्वालिटी नहीं है, उनके पास यशुदान भाई, उनके पास एक नेटवर्क है, उनके पास, हाँ जी मनस्वी जी, आप अगर मुझे अच्छा बहुत सुंदर देखकर दे देंगे वोट, तो मैं क्यों बड़ा काम करूंगा आपके लिए? मुझे क्यों करना है? यही हालत है कि अच्छे बनने रहो, थोड़े बहुत गाड़ियां बना लो, फार्म हाउस बना लो, और दो पांच पंद्रह जो कास्ट के जो बड़े लोग हैं उसको खरीद लो, मामला खत्म। और अब तो नई पेंशन निकली है, पहले तो वोटर खरीदे जाते थे, अब तो एमएलए खरीद लो। यशुदान भाई आपको कोई टेंशन ही नहीं करनी है भाई, ये मैंने सुना है। किसी भी देश के यशुदान भाई, किसी भी देश के महान लोग उनके पैसों के कारण, उनके भ्रष्टाचार के कारण महान नहीं बनते। आप मुझे बताइए भगत सिंह की नेटवर्क कितनी थी, कितने गाड़ियां थी, कितने खेत थे उनके पास, आपको नहीं पता होगा। सुखदेव थापर के पास, राजगुरु के पास कितना होगा, आपको नहीं पता होगा, पर उनकी कुर्बानी पूरे देश को याद है। महात्मा गांधी के कितनी उनकी गाड़ियां थी, कितने बीघा जमीन थी, लोगों को याद नहीं है, पर उनकी कुर्बानी इस देश को याद है। लोगों को आजकल का जो माइंड सेट है ना, बड़ा आदमी वो है जिसके पास बड़ी कार है तो आप बड़ा हो, जिसका बड़ा विचार है वो आदमी छोटा हो गया हमारे देश में। ये हमारे देश की तकलीफ हो गई है। आपके पास फॉर्चुनर गाड़ी है तो आप फॉर्चुनेट हो, अगर आपके पास एक फॉर्चुनेट आइडिया है तो आप अनफॉर्चुनेट हो। बिल्कुल, बहुत बड़ी बात की। और यशुदान भाई ये चीज आपके माध्यम से आप लगातार कितने सालों से महामंथन करवाने की कोशिश कर रहे हो जी। आज मैं अभिनंदन देता हूं यशुदान भाई, मेरे साथ जो चार कलाकार बैठे हैं और हमारे साथ जब पॉलिटिकल डिबेट्स होती है, ये कलाकार भाई सही दृष्टि से, सही दृष्टिकोण से गुजरात की जनता को सही दिशा दिखाना चाह रहे हैं। आज उनमें वो रीढ़ की हड्डी है, वो ताकत है कि अपने ही कार्यश्रेणी की, अपने ही प्रोफेशन की एक व्यक्ति को वो सामने आके बोल सकते हैं कि ये गलत है। आप बोलो, आप अच्छे एंटरटेनर हो सकते हो, पर ये चीज जो देश को डिवाइड करती है उसमें बोलने की ताकत है। पर आप बताइए यशुदान भाई, आपने और मैंने अनगिनत डिबेटें की हैं, हमारे पॉलिटिकल अरीना में क्या इतनी ताकत है गलत को गलत कहें और सही को सही कहें? हम लोग पॉलिटिकली करेक्ट होना चाहते हैं और उस चक्कर में हम गुजरात को पीछे रख रहे हैं, अपने देश को पीछे रख रहे हैं। पॉलिटिकली करेक्ट होना बंद हो, सिर्फ नेशनलिस्ट होना चाहिए। सिर्फ एक ही चीज हमारे मन में होनी चाहिए कि हम किस तरीके से देश को करेक्ट करें, चाहे मेरे को बीजेपी से वोट मिले ना मिले, कांग्रेस से वोट मिले ना मिले, चार दोस्त कम हो या ना हो, पर देश जीतना चाहिए। यस, देश बड़ा होना चाहिए और देश आगे बढ़ना चाहिए, देश जीतना चाहिए, कोई पार्टी पक्ष या नेता नहीं। एक छोटा नानकड़ो विराम ले लो हजी, आंचल बेन पण बाकी छे, बीजो टर्न पण बाकी छे, अने एकाद दर्शक मित्रों ने पण जोड़ीशुं। विराम बाद आपनું स्वागत छे। आंचल, सेलिब्रिटीओ जे रीते आखी डिस्कशन में क्यारेक ए मदद पण खूब करी जता होय छे, अने क्यारेक एवी स्थितिमां पण लावी दे कि जे खरेखर न लावू जोईए, सेलिब्रिटी सेम न राखी शके। एक वात कहीश કે છે ને, જ્યાં સારું હોય ને ત્યાં ખરાબ પણ હોય, એટલે જ્યાં સારા સેલિબ્રિટીઝ છે જે સારું કામ કરી રહ્યા છે, તો ત્યાં એવી બી સેલિબ્રિટીઓ છે, નામ તો હવે તમને બધાને ખબર જ છે જેના વિશે ચર્ચા થઈ રહી છે, કે જે આવા ટાઈમ પર
એવું કઈક પ્લાન કરીને એવું કરે કે જેનાથી એ લાઇમલાઇટમાં આવે, પણ આ વખતે થોડુંક ઊંધું થઈ ગયું. એમને એવું હતું કે આ જેમ કાયમ મેં પીઆર મેળવ્યું છે, જેમ કાયમ ફેમ મેળવી છે, આવા પોઈન્ટ પર આવા ટોપિક પર કોન્ટ્રોવર્સીમાં રહેવું એ લોકોને, એટલે કે કાયમ જે કોન્ટ્રોવર્સી મેં ક્રિએટ કરી જેને હું હાઈપમાં ગઈ છું, તો આ વખતે બી એવું કરીએ. પણ આ વખતે બુક પકડાઈ ગયા બેન કે ભાઈ આ તો ખોટું છે. હવે આમની વાત કરીશ કે આવા તો છે ને અમુક, આ એકલા નહીં, આવા બીજા થોડા ઘણા તો હશે જેને છે ને કોન્ટ્રોવર્સી ક્રિએટ કરવી હોય, પણ એવું નહીં સમજે કે આ એ ટાઈમ નથી કે જયારે તમે કોન્ટ્રોવર્સી ક્રિએટ કરો ને જયારે તમે લોકોના વિશે લોકોને બધું ઊંધું ચઢાવો. અત્યારે આ ટાઈમ છે. હવે એવા બી સેલિબ્રિટીઝ છે જેમણે આટલું બધું ડોનેશન કર્યું છે કે લોકોની મદદ કરી છે. હું મોટા સેલિબ્રિટીઝની વાત કરે કે તો સોનુ સૂદ છે, એમ એસ ધોની છે, એવા અનેક બીજા બધા મોટા સેલિબ્રિટીઝ છે જેમણે હેલ્પ કરી છે. અને અહીંયા નાના આપણે લોકલ કલાકારોની વાત કરીએ આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી, જેમ કૃતિદાન સરે ડોનેટ કર્યું, મલ્હારે કર્યું, એવા ઘણા બધા છે. ને એના સિવાય હું તમને કહીશ, છેલ્લા 15-20 દિવસથી કન્ટિન્યુઅસલી બધા એક્ટર્સ એમના ઇન્સ્ટાગ્રામ પર, સોશિયલ મીડિયા પર લાગેલા છે કે લોકો એમને અપીલ કરે કે બેડ જોઈએ છે, વેન્ટિલેટર નથી, ઓક્સિજન નથી, ઇન્જેક્શન જોઈએ છે. લોકો અમે લોકો હું પોતે અમે લોકો સ્ટોરી નાખીએ એના પરથી અમને કોઈક લીડ મળે અને અમે એ જે પેશન્ટ હોય એમને ઓક્સિજન બેડ કે વેન્ટિલેટર અપાય. આ ફર્સ્ટલી અમારી એક ડ્યુટી અમે કરીએ છીએ કે અમે આજે કઈ કલાકાર બન્યા છે, લોકોને અમે આટલા લોકોને અમને ગમાડ્યા છે, તો અમે એનાથી કંઈક સારું કરીએ. અને અમે બધાએ પૂરતો ટ્રાય કર્યો છે. અહીંયા આઈ ગેસ જેટલી સેલિબ્રિટી અત્યારે આમાં આ ડિબેટમાં છે એ બધાએ બી હેલ્પ કરી હશે અને બીજાએ પણ. પણ આ અમારી ડ્યુટી તો આવતી નથી. આ જે સરકારનું કામ છે, સરકારે જે કરવું જોઈએ એ બધું અમે લોકો કરી રહ્યા છે, અમે હેલ્પ કરીએ છીએ. આ થઈ એક એક્ટરની વાત. અમે આ આ દરમિયાન બી અમારા લોકોની બી બધાની મેન્ટલ હેલ્થ સારી નહીં હોય, તમે બી એવા સ્ટેટમાં કાયમ નહીં હો કે તમે અહીંયા ડિબેટ કરીને આવો તમારું મગજ સરખું હોય, કારણ કે અત્યારે દેશમાં બહુ જ બધું ચાલી રહ્યું છે. પણ તો બી અમે લોકો એવા ટાઈમે બી ટ્રાય કરીએ છીએ કે લોકોની મદદ બી કરીએ અને એન્ટરટેનમેન્ટ બી આપીએ. અમારું મગજ એ સ્થિતિમાં નથી હોતું તો બી અમે ટ્રાય કરીએ છીએ કે લાઈવ આવીએ, કે લોકોને હસાઈએ, કંઈક પોસ્ટ કરીએ. અમારું મન નથી થતું પણ અમે એવો ટ્રાય કરીએ કે લોકો એન્ટરટેનિંગ રહે અને થોડુંક કદાચ હશે આવા ટાઈમમાં. અને બીજી વાત મેં હું કરું તો, એઝ અ મેડિકલ સ્ટુડન્ટ છું તો હું કોરોના વોરિયરમાં છેલ્લા મહિનાથી હું ડ્યુટી કરું છું, જ્યાં મારે કોવિડ પોઝિટિવ પેશન્ટ્સને ટ્રીટ કરવાના હોય. અત્યારે છે ને બહુ જ ખરાબ, એટલે બહુ ખરાબ હાલત છે. અમે જયારે પેશન્ટ્સને ટ્રીટ કરીએ છીએ ને ત્યારે લોકો બહુ લાચાર થઈને અમારી સાથે વાત કરે છે. અમારી આંખમાં લિટરલી, અત્યારે બી હું વાત કરું તો મારી આંખમાં પાણી આવી જાય છે. કેટલા લોકોએ, હમણાં જ એક કેસ કહું તમને, એક નાની છોકરી મારા જેટલી જે એમબીબીએસ ની સ્ટુડન્ટ છે, એમબીબીએસ ની ફીસ તો તમને બધાને ખબર છે કેટલી હોય છે, એને એના મમ્મી પપ્પા બેવને ગુમાવી દીધા. હવે એકલી છે અને એનો ભાઈ છે એનાથી નાનો, રેલી કાઢવામાં એ લોકોને આનાથી કઈ ફરક પડતો નથી આવી નાની નાની વસ્તુઓ. અને આવા એક નહીં અનેક કિસ્સાઓ છે કે જ્યાં મા બાપે ગુમાવ્યા. અને અત્યારનો જે સેકન્ડ વેવ નો કોવિડ છે એટલો ખરાબ છે. મારી સામે હમણાં મેં બે કેસ જોયા કે ચાર પાંચ મહિના પહેલા પોઝિટિવ આવ્યો હોય અને એના રિપરકશન્સ અત્યારે આવ્યા હોય. આજે જ એક બેન અમે કેસ જોયો કે બ્રેન ડેડ થઈ ગયા અને એમની ડેથ થઈ ગઈ, એમને 5 મહિના પહેલા કોવિડ થયેલો અને એ પછી ખાલી ઉધરસ જ હતી, પણ એનું ઇન્ફેક્શન એટલું બધું ફેલાયેલું કે આજે એમની ડેથ થઈ 5 મહિના પછી. કે એક ભાઈની આંખો જતી રહી. મારી જ ફ્રેન્ડ ના પપ્પા છે એ બ્લાઇન્ડ થઈ ગયા કોવિડ ના પછી, કોવિડ પતી ગયા પછી. એટલે બહુ જ ખરાબ હાલત છે અને આનું કોઈ કશું થઈ જ નથી રહ્યું. બહુ સાચી વાત કરી. આજે આપણે ઇન્જેક્શન છે, વેક્સિન છે, તમે બીજા દેશને આપ્યું, સરસ, બહુ સરસ કામ કર્યું, પણ આજે તમારે અહીંયાના લોકોને, તમારા સિટીઝન્સને વેક્સિન આપવામાં વેક્સિન ઘટે છે. હા, વિદેશોને આપી દીધી છે આપણે. તો એનું શું, પહેલા તમારું એવું કહેવાય કે જયારે ઓક્સિજન ઓછું હોય ને, ઓક્સિજન માસ્ક ઓછા હોય ને, એવું આપણને પ્લેનમાં કહે છે, તો આ તો દેશ છે કે પહેલા પોતે પહેરો ને પછી બીજાને પહેરાવો. બહુ સાચી વાત છે. મિત્રો, જેમના પરિવાર ગુમાવ્યા હશે, મને ખબર છે કેટલા એવા લોકો, જેમ આંચલે વાત કરી કે ભાઈ મમ્મી પપ્પા બે ગુજરી ગયા એમબીબીએસ ની સ્ટુડન્ટ, અને એમબીબીએસ માં સાહેબ 20-15 લાખ રૂપિયા લૂંટ ચાલે છે. હું ફીસ ની વાત નથી કરતો, લૂંટ ચાલે છે વાત કરું છું. અને આપણી સરકારોએ અત્યાર સુધી સાહેબ સરકારી બેઠકો વધારવાની જગ્યાએ પ્રાઇવેટોને ખુલ્લું તાન આપી દીધું કે મોજ કરો, વંકાઓ, અમે બેઠા છીએ, જલસા મારો, તમે કરો. 25-25 લાખ 30, અને ગયા વર્ષે આખો વર્ષ
કોલેજો બંધ રહી, એક પણ રૂપિયાની ફી આ લોકોએ માફ નથી કરી, એક પણ રૂપિયાની ફી માફ નથી કરી. સાહેબ તમે વિચાર કરજો, મેડિકલ કોલેજ નહીં બીજી કોલેજોમાં પણ. અભિનંદન કોઈ જરૂર નથી, સત્ય તો આપણે છે ને કોઈને પણ કહેવાનું છે મિત્રો. અને એટલા માટે કેવું છે કે આજે કોઈ બોલનારું નથી, આજે ડરે છે. અને કોઈને એમ થશે કે મારે આમ થઈ જશે, મારો ધંધો થઈ જશે, મારી નોકરી વહી જશે, મારું ફલાણું થઈ જશે, મારું આમ થઈ જશે. સાહેબ યાદ રાખજો, આજે તમે સત્ય નહીં બોલા તો આવનારી પેઢી તમને માફ નહીં કરે. કારણ કે જ્યારે સંકટ હોય દેશ ઉપર ત્યારે તો કમસે કમ સત્ય બોલો. આજે હું એવા લાખ લાખ વંદન કરું છું એવા લોકોને કે જેમણે દાન કર્યું હોય, મદદ કર્યું હોય, ઓક્સિજન કામગીરી સાહેબ ગરીબોની મદદ કરી છે, જેને જેને પણ હોસ્પિટલોમાં મદદ કરી છે, લાખ લાખ વંદન કરું છું. ભગવાન એમના ઘરે વ્યાજ સાથે ચૂકવણી કરશે. ઈશ્વર છે, ક્યારેય એ ભૂલતો નથી, વ્યાજ સાથે ચૂકવણીઓ કરતો હોય છે મિત્રો. અને જોજો, જો સારા કર્મ કર્યા હશે એને ક્યારેય પ્રોબ્લેમ નથી થતું, અને ખરાબ કર્યું હશે તો એ પટ્ટી તમને છોડશે નહીં. વારંવાર કર્મનો સિદ્ધાંત એટલા માટે કહું છું, હજી ગીતાજી ઉપર મહામંથન બાકી છે. આ રવિવારે હમણાં બધા કોરોના કાળમાં આપણે પડી ગયા છીએ, બાકી ઇતિહાસના મહામંથનમાં લેવાનું છે કે ઈશ્વરે એવું કીધું છે કે અર્જુનને. સાહેબ કર્મનો સિદ્ધાંત એટલે શું? એમ આખું જગત કર્મથી બંધાયેલું છે, એટલે અને સમય વડવાન છે. છેલ્લી ઘડીએ જ્યારે ભગવાન કૃષ્ણ છે એ ભાલકા તીર્થે જાય છે અને ભગવાન કૃષ્ણને પારધી મારે છે, એવું કહેવાય છે કે વાલીને આગલા રામ અવતારમાં વાલીને માર્યું હતું, એ જ વાલી પારધી થઈને ભગવાન કૃષ્ણને માર્યું, એટલે કર્મનો સિદ્ધાંત હતો. પણ પછી અર્જુન વહી, અર્જુન વહી ધનુષ વહી બાણ, કાબે અર્જુન લૂંટિયા. વિચાર કરજો, એ જ ધનુષ હતો, એ જ અર્જુન હતો, પણ એની શક્તિ એને યાદ ન રહ્યો, એની વિદ્યા શું કામ? એનો સમય બળવાન હતો સાહેબ પહેલા, ત્યારે કૃષ્ણ હતા. એટલે આજે કોઈ પોલિટિકલ પાર્ટીના નેતાઓ મંત્રીઓ હશે, કોઈ વિપક્ષમાં હશે, કોઈ ધારાસભ્ય હશે, કોઈ સાંસદ હશે, એને ખબર નથી કે આવતીકાલે તમારી ખુરશીઓ છે ને બહુ દૂર ફેંકાવાની છે. આ સમય છે, અને એવું વિચારીને કામ કરો કે પાંચ દિવસ પછી આપણું મૃત્યુ છે. તમને કદાચ તમારું મન ન માનતું હોય, તમને કદાચ સત્તાનું અભિમાન હશે, પૈસાનું હશે, રૂપિયાનું હશે, પણ એવું વિચારીને કામ કરો કે પાંચ દિવસ પછી ઈશ્વરે મને ઉપાડી લેવાનો છે, પાંચ છઠ્ઠા દિવસનો સૂર્ય આપણે જોવાનો નથી. અને તમે કામ કરજો સાહેબ, તમારા હૃદય છે ને ખુલશે. પાપી આત્માઓની તો એમાંય નહીં ખુલે, એવું હતું હશે કાંઈ ફેંકે છે ને ફલાણું ઢીકણું, આ તો ઘણા બધા એવા એવા વિચાર આવે, અને એ તો બહુ બરોબર ભોગવશે, હજી આસારામ હજી ભોગવે. એટલે લઉં છું કે થોડોક તમને હળવાશ રહી, તમે મહામંથન જોઈને થોડું તમને ટેન્શન ઓછું થાય, તમને પોતાને આનંદ થાય. એટલે એ વાત પણ મારે વચ્ચે વચ્ચે, કારણ કે આ મારી જવાબદારી છે. ગયા વખતે ગઈકાલે એ હતું કે ભાઈ માનસિક ટેન્શન, બાકી પોલિટિકલી આ તે બધું કરતા રહેશું, તમે ચિંતા ન કરો. એક એક મહામંથન પાસેની મારી ગણતરી હોય છે. તો અરવિંદભાઈ બીજો ટર્ન લઈ લો થોડું. ના, સવાલ તમારી જે વાત જે છે ને કે સમય સારો હોય ને ત્યારે સંયમ જરૂરી હોય છે. હા હા, સંયમ અને સંતોષ. આ સંયમ અને સંતોષ પર જયારે મુશ્કેલીઓ થાય ને ત્યારે ઘણી વખત આ ખોટા કામ લોકો કરી દેતા હોય છે, જેમાં ઇન્જેક્શનોની પણ કાળાબજારી થતી હોય. એટલે દરેક લોકો ખરી, ઘણા વખત લોકો કે હમણાં જ ખોટું કર્યું એવું નથી હોતું, ખોટું આ બાજુ પણ થતું જ હોય છે. એટલે એટલે એ વસ્તુ પરિસ્થિતિ ગંભીરતાથી એટલા માટે લેવાની કે આજે છીએ તો ભલું કરજે બાપલિયા, કાલે આપણો વારો આવે, બની શકે. એટલે આ બધી ઘટના બહુ જ સમજવાની બાબત છે. પરંતુ જે પ્રમાણે આજનો જે મુદ્દો હતો કે સેલિબ્રિટીઝે પોતાની રિસ્પોન્સિબિલિટી સમજવી ખૂબ જ જરૂરી હોય છે. કોઈ પણ પ્રકારની પોસ્ટ કરો, કારણ કે અત્યારે સોશિયલ મીડિયા પર જ છે બધા, કારણ કે બધા ઘરે છે, લિમિટેડ રિસોર્સિસ સાથે. તમે જ્યારે કોઈ પણ કામ કરતા હોય ત્યારે તમારું કોઈ પણ એક્ટ જે છે એ રિસ્પોન્સિબિલિટી સાથેનું હોવું જોઈએ. તમે કોઈ પણ વસ્તુની વાત કરતા હોય, તમને
ત્યારે એ પણ ખબર હોય, ઘણા લોકો એમ કે આજે ડબલ માસ્ક પહેરો, આમ કરી નાખો, તેમ કરી નાખો, એટલે બધું સારું થઈ જાય, પણ દરેક માટે વસ્તુ સારી નથી હોતી. સો યુ શુડ નો, તમને ન ખબર પડે તો ગૂગલ તમારી પાસે છે, તમે સારા મિત્રો સાથે પણ વાત કરી અને તમે કંઈ પણ કરી શકો. બીજી વસ્તુ કે ઘરે જ્યારે અમે બેઠા હોઈએ, અત્યારે બહુ જ બધા લોકો, હું તમને કહું ગુજરાતની આપણે વાત કરીએ, આપણે અત્યારે શું બોલિવૂડ તરફ જતા રહ્યા, બેને આમ કર્યું, આણે આમ કર્યું, પણ ગુજરાતની અંદર જે રહેલા આપણા જે મિત્રો જે છે, જેમ આચલે વાત કરી એ પ્રમાણે ઘણા બધા સેલિબ્રિટીઝ છે, અમે પણ એક કોવિડ અસિસ્ટ કરીને અમે ગ્રુપ વોટ્સએપ પર બનાવ્યું, જેમાં કોઈને પણ તકલીફ હોય અમે સામેથી લોકોને કહ્યું કે અમને જે સંપર્ક કરજો, એટલે કોઈ પણ એક ડિરેક્ટ કરવાની વાત જે છે કે તમે આને મળો છો, તમે આની સાથે વાત કરો, આજે કદાચ બીજો કોઈ ફોન કરે ને કદાચ હું ફોન કરું તો મને રિસ્પોન્સ તરત મળે, કારણ કે એક આપણે કહેવાય કે એક અલગ સ્થાન આપણે લોકોના હૃદયમાં હોય, એટલે તરત સામેવાળા આપણને જવાબ આપતો હોય તો પણ તરત જ આપણે એને અસિસ્ટ કરી શકીએ. તો આ પ્રકારની મદદ જે છે એ તમે ઘરે બેઠા કરી શકો છો, તમારે એવું નથી કે એના માટે ફિલ્ડમાં ઉતરવું એ જરૂરી હોય છે. તમે ઘરે બેસીને જેમાં આપણે સંદેશ આપવો છે કે સ્ટે હોમ સ્ટે સેફ, તો આપણે એ પણ સંદેશ તમે ઘરે બેસીને આપી શકો છો. જે અલગ અલગ પ્રકારના ગીત સંગીતથી લોકોને મોટિવેટ કરવાની બાબત છે, જેમ કે ગયા વખતે કીર્તિદાન ભાઈએ કહ્યું કે એમણે આખો એક સંગીતના દરેકે દરેક મિત્રો સાથે વાતો કરતા હતા, એ રીતે અમે 30 થી વધારે કલાકારો લઈને લોકોની અંદર એક ચેતના જાગે, જે પ્રમાણે દેશપ્રેમની વાત મનસ્વીભાઈએ કરી કે જે આપણા ગુજરાતની વાત જે છે એની વાત કરી કે લોકોમાં ચેતના જાગે, લોકો હિંમત ન હારે, કારણ કે મેડિકલ એમનું કામ કરે છે, મેડિકલ કોરોના વોરિયર્સ એમનું કામ કરે છે. તો અમે લોકો ઘરે બેઠા બેઠા અમે ન વિચારીએ કે અમારે ખાલી ઘરે બેઠીને બસ જોવાનું છે, અમારો જ્યારે વાતો આવશે ત્યારે અમે સ્ટેજ પર ફોડી લેશું, ના, અમારી જવાબદારી એ બને છે નૈતિક કે અમે શું કરી શકીએ, લોકોને કઈ રીતે મોટિવેટ કરી શકીએ, અમારા ગીતો દ્વારા, અમારા શબ્દો દ્વારા અમે લોકોને ભેગા કરીએ, લોકો એવી પ્રકારની વાત લોકો સમક્ષ મૂકે કે જેથી કરીને લોકોને એક એક હોપ જાગે. કારણ કે મેં એક બહુ જ વાંચ્યું હતું પહેલા કે એક બીજા વિશ્વયુદ્ધમાં એક કેદી પકડાયો હતો, બીજા બધા જ કેદી હતા પરંતુ એ કેદી ન મર્યો, કારણ કે એને એક જ એને પુસ્તક લખ્યું હતું કે ભાઈ મને હોપ હતી કે હું બહાર જઈશ ને હું આવું આવું કરીશ. તો એ આશા એને જીવંત રાખતી હોય છે અને લડવા માટે પ્રેરણા આપતી હોય છે. તો આવી જ આશા જગાડવાનું કામ લોકોએ કરવું જોઈએ, ન કે આવી બધી યુ નો ટીકા ટિપ્પણી પોલિટિકલી કે બીજી વસ્તુની કરવી જોઈએ. તમારો જે ફોટો છે, તમારું જે સર્કલ છે, તમારે એમાં જ રહીને તમે સારામાં સારું આપો, દેટ ઇઝ વેરી મચ યુ નો ઇમ્પોર્ટન્ટ. તમે એનાથી બહાર નીકળશો તો કદાચ તમે નહીં ઉભા રહી શકો, તમારા સર્કલમાં તમે રહેશો તો વધારે સારી રીતે કામ કરી શકો. તો અમે ગીતકાર તરીકે એક સરસ બે પંક્તિઓ જસ્ટ કહેવા માંગુ છું. લહેરાશે પાછું સ્મિત, થશે નક્કી આપણી જીત, આ સડકો ગાશે ગીત, શહેરોમાં હશે સંગીત, ધમધમતા થશે ગામ, સહુ કરને મળશે કામ, દૂર કરશું દુખો તમામ, હૈયા મારા ખીહામ, મારો દેશ ખીલશે, ગુજરાત ખીલશે, મારો દેશ ખીલશે, ગુજરાત ખીલશે. સંયમ સૌએ રાખ્યો છે, હજુ રાખવાની જરૂર છે, આશા હજુ અમર છે, હોપ એ ખરેખર એનો કહેવાય ને કે એચ કેપિટલ હોય છે, એટલે તમારે લોકોએ ખરેખર સંયમ રાખો પ્લીઝ, થોડો સમય હજુ વીતવો જ પડશે, વિતાડવો જ પડશે. પણ એક મને આંચલે જે વાત કરીને એમાંથી મને એક યાદ આવ્યું, હું ગુજરાત સરકારને વિનંતી કરીશ કે હેલ્પલાઇન ખોલવામાં આવે, એમાં જે પણ વ્યક્તિના જે કમાનાર વ્યક્તિ હોય, એ ગુજરી ગયા હોય, અનાથ થયા હોય બાળકો, કોઈ પત્ની વિધવા થઈ હોય અને 3 વર્ષનો બાળક હોય, તો આવા લોકોની એક લિસ્ટ બનાવવામાં આવે, હેલ્પલાઇન નંબર ઉપર એનો ડિટેલ મંગાવવામાં આવે અને એમને પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવે. આ સરકારની જવાબદારી છે અને એ જ એટલા માટે જ ઈશ્વરે આપણે આ સરકાર બનાવવાનો મોકો આપ્યો છે. માનીને તમે આ કરજો, કારણ કે સાહેબ એને કોણ એની એ તો રડી લેશે, પછી બેન હશે, પતિ મૃત્યુ પામ્યો હશે કમાનાર, બેન અને 3 વર્ષની બાળકી હશે કે 4 વર્ષનું 5 વર્ષનું કે 8 વર્ષનું બાળક હશે, એની ફી કોણ ભરશે? તો આપણે એવું કરીએ કે 5-7 હજાર કરોડનું બજેટ આપણે ગમે ત્યાંથી ઉભું કરી લેશું, સરકાર છે. તો આવા લોકોની 12 વર્ષનું 10 વર્ષનું એને શું જોબ આપી શકાય, એને આઉટસોર્સિંગમાં લઈ શકાય કે કેમ, અથવા ટ્રેનિંગ કરીને બેનને કામે લગાડી શકાય અને એના દીકરાને દત્તક લઈ શકાય, આ વસ્તુ આજે કરવી પડશે. મારી અપીલ છે સરકારને બે હાથ જોડીને કે પુણ્યનું કામ કરવા જેવું છે, યા તો કોઈ ઉદ્યોગપતિ કરી શકે તો ઈ કરે. વિરામ બાદ આવું છું, ક્યાં જતા નહીં. વિરામ બાદ દર્શક મિત્રો આપનું સ્વાગત છે. અને આ કોરોનાએ તો આપણે એક કહેવત હતી કે ધોરા દિવસે તાળા દેખાડે, આ દેખાડ્યા ધોળા દિવસે.
પણ કીર્તિદાનભાઈ ફરીથી તમારી પાસે આવવા માંગીશ કે એક આપણે બધાએ હોપ પણ રાખવી પડશે કે અચ્છા કીર્તિદાનભાઈ નો અવાજ નથી અચ્છા ડિસ્કનેક્ટ થઈ ગયા છે ઓકે તો નિત્યાબેન તમારી પાસે આવવા માંગીશ કે આ સમય પર જેમ વાત કરી હમણાં અરવિંદભાઈએ કે આ સમય પણ જતો રહેશે અને હમણાં બધાએ આપણે સંયમ રાખવાનો છે અને થોડું પોઝિટિવલી એ પણ માનસિક તાણ વગર અને આવા બહેનોના હમણાં ટ્વીટો બીવીટો બધા હોય જોવાના નહીં એમ નેગેટિવ લોકોને જી નિત્યાબેન જી હા બિલકુલ સાચી વાત છે દેશ જયારે અત્યારે આવી પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યો છે તો સંયમ તો સૌથી પહેલા જરૂરી છે કે ગમે તે થાય માણસની અંદર સંયમ હોવો જરૂરી છે અને પ્લસમાં જે લોકો આવી પરિસ્થિતિમાં આ ખરાબ હાલતમાં આવા જે વિચારો રજૂ કરે છે પોતાના નેગેટિવિટી ફેલાવે છે દેશમાં તો એને પણ સમજવું જોઈએ અને લોકોને હું એટલી અપીલ કરીશ ભલે હું એક્ટર છું પણ ક્યારે કોઈ એક્ટરને તમારે રોલ મોડેલ માનવાની જરૂર નથી કે એ જે ફિલ્મોમાં બતાવે છે એવો રિયલ લાઈફમાં નથી જોતો નો ડાઉટ હું એવું નથી કે કોઈ એક્ટરે જેવું ફિલ્મોમાં બતાવે એવું મહાન હોવું જોઈએ એની પણ એક પર્સનલ લાઈફ હોય છે પણ મતલબ તમારે કોઈને રોલ મોડેલ માનવું જ છે તો દેશના શહીદોને માનો બીજા ઘણા દેશના મહાન એવા લોકો છે જે આપણા દેશ માટે ઘણું સારું કર્યું છે તો એવા લોકોને માનવા જોઈએ નહીં કે આવા લોકો જે અત્યારે આવી પરિસ્થિતિમાં પણ દેશ માટે આવું બોલે અને દેશમાં ખરાબ પરિસ્થિતિ ઊભી થાય તેવું નિવેદન કરે તો એવા લોકોને રોલ મોડેલ ના માનવા જોઈએ અને પ્લસમાં અત્યારે જે દેશની પરિસ્થિતિ છે તો એમાં એકબીજાને મદદરૂપ થવું જોઈએ અત્યારે તો એવા લોકો મને ક્યારેક એમ થાય છે કે ખરેખર લોકોમાં માણસાઈ રહી જ નથી જરા પણ અત્યારે કેવા કેવા કૌભાંડ બહાર આવે છે ઇન્જેક્શન નકલી દવાખાનાઓ ડોક્ટર્સ તો લોકોનો જીવ પોતાના લીધે જાય છે તો શું આ લોકોને જરા પણ ફરક નથી પડતો ખરેખર આમ રૂહ કાપી જાય વિચારીએ છીએ તો કે કઈ રીતે લોકો આ કોઈના જીવ સાથે આટલું કરી શકે ખરાબ જમાનામાં ગોઢર લક્ષ્મી લોટરી ચાલતી હતી એક રૂપિયાની ટિકિટ લઈ જાય ને એક જ રૂપિયો ઇનામ લાગે ને એટલો આનંદ થયો આજે ફરી વાર ફોન લાગ્યો ગઈકાલે લાગ્યો ને આજે બી લાગ્યો અરે વાહ વાહ તમે તો લકી છો બાકી તમસન વર્ષે લાગે છે બધા હા હવે જે તે સમય સમ સાહેબ અમેરિકાના પ્રેસિડેન્ટ હતા તત્કાલીન ત્યારે તેમના દીકરી મેલેનિયા ના બાળકોને કોરોના ગાઈડલાઈન નું પાલન ના કરવા માટે સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવ્યા એક બીજી વસ્તુ કે જે તે સમયે ક્લિન્ટન સાહેબ જયારે ઇન્ડિયામાં આવ્યા ત્યારે એમના પત્ની હિલેરી ક્લિન્ટન આપણા અમદાવાદમાં એમનો પ્રોગ્રામ જે એમના હસબન્ડનો જે પ્રોગ્રામ હતો રાષ્ટ્રપતિનો એ બાજુ પર મૂકીને તેઓ આપણા ત્યાં આવ્યા હતા અમદાવાદ શીલાબેન ભટ્ટ સેવા સંસ્થાના જે પ્રેસિડેન્ટ છે એમને મળવા માટે ઇઝ અ રિયલ સેલિબ્રિટી હલકો સેલિબ્રિટી છે ન્યુઝીલેન્ડ ના પ્રેસિડેન્ટ સાંજે 6 વાગે પછી ઓફિસ બંધ કરીને શાકભાજી લેવા નીકળે છે આ કઈ વાય કામ ચડી જાય અને આપણે તો સરપંચ બને ને સરપંચ એટલે હારો 5 પેઢી સુધી પાછો એનો એમ કે મારા દાદા તો સરપંચ હતા એમ આપણાથી કામ થાય એમ એટલે ગામ ને લૂંટીને આપણે સરપંચ નથી બનવાનું અને એમાં મંત્રી બની ગયા હોય ઓહો તો પછી આપણે પ્રજા એવા છીએ સાહેબ આપણે પ્રજા છે ને એ ખરેખર નિષ્ઠાને લાયક નથી ઈમાનદારને લાયક નથી આપણે આપણે પસંદ કોને કરીએ છીએ સારા વ્યક્તિને તો આપણે ક્યારે પસંદ કરતા નથી કે આની પાસે 2 પાર ફોર્મ હાઉસ છે કઈ ખર્ચી શકે એમ છે તો હા તો ચૂંટણીમાં ઉભી શકે એમ એટલે પેલાથી જ બૂચ મારવાનું હોય તો ભાઈ તો વેચવાનું જ છે ને એટલે ઈ વાત છે દિલીપભાઈ અમદાવાદથી જોડાય છે જી દિલીપભાઈ હા યશવંતભાઈ જય માતાજી જય માતાજી આ છેલ્લા 15 દિવસથી લડાવું છું સાહેબ આ ફોન લાગ્યો આજે તમારો ઘણો ઘણો આભાર 15 દિવસમાં લાગી ગયો તમે લકી કેવા હવે મારે એ કહેવાનું
કે એક જ વાક્ય ઉપર સનાતન કાળથી આ દુનિયા ચાલી આવી છે કે જગતમાં કશું ટકતું નથી અને જગતમાં કશું અટકતું નથી. એટલે કોરોના બી જવાનો એની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આગળ પણ ઘણા મોટા મોટા રોગો આવી ગયા અહીં જતા રહ્યા. માટે જનતાએ ગભરાવાની જરૂર નથી. પણ મારે સંદેશો આજના નેતાઓને આપતો છે કે જેઓ પહેલી વાર ચૂંટણી લડે છે ત્યારે એમની મિલકત કેટલી હોય છે અને પાંચ પાંચ દસ દસ વર્ષે પાંચ પાંચ ટંપી ચૂંટાઈ જઈએ એમાં એમની મિલકતમાં 100 ગણો 200 ગણો 500 ગણો વધારો થયો હોય છે. હવે આ નેતાઓ અત્યાર સુધીમાં કોઈએ પણ કોરોના કાળમાં કે કોઈ પણ મહામારીમાં હજુ સુધી હાન આપ્યું નથી. સાચી વાત છે દિલીપભાઈ, અને આપણે પાછાને ચૂંટીએ પણ છીએ એ પણ હકીકત છે, ઉત્સાહપૂર્વક જઈને એ પણ હકીકત છે. પણ તમારી વાત પીડા ખૂબ સાચી છે, ખૂબ ખૂબ આભાર. કીર્તિદાનભાઈ તમારી પાસે આવવા માંગુ છું કે થોડી એવી બે ચાર પંક્તિઓ થઈ જાય તમને જે ગમતી હોય, પણ મને તો એક ગમે છે, નથી રહેવાતું હવે નથી રહેવાતું નાણ બાપુની કોને કેવી દલડાની વાતું, આ બધું જોઈને એવી પીડા થાય છે કે શું કરું એમ, કે નથી કુદાતું નથી કઈ નથી થતું યાર. જી કીર્તિદાનભાઈ, આ બધી મહામારીમાં લડત માટે મારી દ્રષ્ટિએ આ વ્યક્તિગત મારા વિચારો છે, સનાતન સતી છે એવું કહેતો નથી, પણ આપ મુવા વગર સ્વર્ગે ન જોવાય. બધા ઇમ્યુનિટી વધારવાની વાત કરે છે, તો ઇમ્યુનિટી પોતે જ વધારવી પડશે, પોતે જ પોતાનો રક્ષક થવું પડશે, કારણ કે એવા કપરા સમયમાં હું તમે બધા ચાલી રહ્યા છે. તો તન ધન તે તારા નથી નથી પ્રિયા, પરણે હજી છે બાજી હાથમાં, માટે ચેત નરતું ચેત, આ રજકણ તારા રજળ છે જેમ રણમાં ઉડે રે, હજી છે બાજી હાથમાં, માટે ચેત નરતું ચેત. અને એક જૂનું ગીત મને આ ટાઈમે યાદ આવે કે આ મુશ્કેલીનો સામનો પોતાએ પોતાના ખભે જો હવે બહુ સારા શાયરની ગઝલ છે, એનો છેલ્લો શેર છે કે લ્યો હવે કૈલાશ ખુદને ખાંધ પર, રાહ સૌને ક્યાં સુધી જોયા કરો, પોતે જ પોતાનો મરીઝ, પોતે જ પોતાનો ડોક્ટર, પોતે જ પોતાનો બાપ બનવું પડશે, પોતે જ પોતાનો દીકરો થવું પડશે. અને પોતાની જાતને પહેલા બચાવવા માટે એક જૂનું મને ગીત યાદ આવે છે, જાતા જતા આપને રજા લઉં, એ પહેલા એક ગીતની કડી મારે સંભળાવી છે. ઓ સુન કે તેરી પુકાર, સુન કે તેરી પુકાર, સંગ ચલને કો તેરે કોઈ હો ના હો તૈયાર, હિંમત ના હાર, ચલ ચલા ચલ ફકીરા, ચલ ચલા ચલ ફકીરા, ચલ ચલા ચલ ફકીરા, ચલ ચલા ચલ, ઓ સુન કે તેરી પુકાર, સુન કે તેરી પુકાર, સંગ ચલને કો તેરે કોઈ હો ના હો તૈયાર, હિંમત ના હાર, ચલ ચલા ચલ ફકીરા, ચલ ચલા ચલ. એટલે બધાને ઈશ્વર બચાવે એવી મારી અંતરની અભ્યર્થના, પ્રાર્થના, સમગ્ર વિશ્વનું કલ્યાણ, જલ્દીથી ગુજરાત રાષ્ટ્ર અને આખી દુનિયા કોરોનાની મહામારીમાંથી પણ નીકળી જઈએ અને વળી પાછા હસતા ખેલતા સાથે મળીએ. બિલકુલ, ખૂબ ખૂબ આભાર કીર્તિદાનભાઈ. એક નાનકડા વિરામનો સમય થયો છે દર્શક મિત્રો, વિરામ બાદ તુરંત આવીએ છીએ. વિરામ બાદ આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા લોકો એવું કહેતા હોય, અનિલભાઈ એવું કહે કે સુદાનભાઈ તમે સત્ય બોલો છો, તમે સાચું બોલો છો, તમે જ એક બોલો છો. ઘણા શિખામણો આપે, તમે આમ હજી કરો, આમ બોલો. એટલે આ ઈસુદાનભાઈ એક જ બોલશે, ગુજરાત ન બોલી શકે, આપણે ન બોલી શકીએ, એક નાગરિક ન બોલી શકે. અને તમે એમ વિચાર કરતા હો કે માની લો કે હું ચેનલ થ્રુ બોલું છું એટલે લાખો કરોડો સુધી પહોંચી શકાય, તો તમે એક હિંમત તો કરો, તમારા પરિવારને તમે કહી ન શકો, પાંચ વ્યક્તિઓમાં 10 વ્યક્તિઓમાં તમે ન કહી શકો સત્ય. સત્ય છે એ ગામને ઢંઢોરા પીટવાનો નથી, એ તો સમય આવશે. હું તો 17 વર્ષથી સત્ય બોલું ત્યારે ખબર પડી તમને, અત્યારે તો તમે કાલથી ચાલુ કરો તો કદાચ 2 વર્ષ પછી તમારો ટર્ન આવે સત્યનો. કહેવાનો ભાવાર્થી છે કે એક ચોપાઈ છે ને રામાયણમાં, કર્મ પ્રદામ વિશ્વ કરી ચાખા, જો જસ કરતી સો તબ ફલ ચાખા, જેવું તમે કરો છો એવું તમે ભોગવો છો. દુઃખી હશો તો એ દુઃખી ના એના કારણો હશે સાહેબ, એમને એમ તમે દુઃખી નહીં હો. હા, ગામનું કરી નાખ્યું હોય પછી તમે એમ કહો કે આપણે તારું દુઃખ જાતું જ નથી, જાય ક્યાં.
એક ભાઈ એક ગામ માં કીધું ભાઈ બીડી આપો બીડી, તો કે બીડી આપી એક દુકાનદારે, કે હવે માચીસ આપો, તો કે ભાઈ માચીસ તો મારી જોડે નથી, પણ હામે પેલું કાકા દેખાય તો ઘાતક એની જીભે હળગાવી લો. એટલે આપણે કાકાની જીભે કે સળગે તો ગામ ના ગામ હળગી ગયા છે, જે વાકા બીડી તારી નહીં હળગે. તમે ક્યાંય સાચું કર્યું હોય સારું કર્યું હોય તો સાહેબ કોઈ તકલીફ તમને નહીં પડે. અને એટલે હું કહું છું ઘણા લોકો દલાલીઓમાં જ મરી ગયા, એવા એવા ખોટા ખોટા, કે આ તો આપણા ધારાસભ્ય, આપ તો આપણા સાંસદ, મરી જાય એમ કામ કરી કરી. શું છે ખબર છે, એને એવું છે મારા દીકરાનું લાગવગ કરીને લગાડી દઈશ, ઈ ધંધો ન કરાય. એટલે મનસ્વીજી વાપસ મેં આપકે પાસ આના ચાહુંગા. જી સંક્ષિપ્ત धन्यवाद ईशुदान भाई. ये जो टर्न होता है ये छोटा टर्न होता है तो मैं ज्यादा समय नहीं लूंगा. ईशुदान भाई हमारा देश मांग रहा था जॉब सिक्योरिटी, हमारा देश मांग रहा था हेल्थ सिक्योरिटी, हमारा देश मांग रहा था एजुकेशन की सिक्योरिटी, हमारा देश मांग रहा था बेड की सिक्योरिटी, ऑक्सीजन की सिक्योरिटी, रेमडेसिविर इंजेक्शन की सिक्योरिटी, वैक्सीन की सिक्योरिटी. पर हमारे देश को मिलता क्या है, एसपीजी की सिक्योरिटी, वाई प्लस सिक्योरिटी, जेड प्लस सिक्योरिटी, जेड सिक्योरिटी, एक्स सिक्योरिटी, वाई सिक्योरिटी. और वो हमारे देश को नहीं मिलती, किसानों को नहीं मिलती, हमारे जवानों को नहीं मिलती, कुछ चुनिंदा वीआईपी को जिनको हम ही वोट देते हैं, हम ही बनाते हैं, और उसके बाद सरकार इनको डिसाइड करती है कि ये लोग वीआईपी हैं, ये आप सबसे ऊपर है, इनको सिक्योरिटी देना जरूरी है. और इनका बजट 2020 और 2021 के बीच में 25,000 करोड़ का सीआरपीएफ को बजट एलोकेट हुआ था, उसका 7.5% जो है वो ये सिक्योरिटीज देने में हमारे देश का खर्चा होता है. और इसी पैसे को ये वीआईपी जो हमारे सो कॉल्ड वीआईपी होते हैं, जिनको जिनकी जान हमारे किसान से ज्यादा इंपॉर्टेंट होती है, जिनकी जान हमारे जवान से ज्यादा इंपॉर्टेंट होती है, हमारे साइंटिस्ट से ज्यादा इंपॉर्टेंट होती है, उनकी जान को उतना पैसा खर्चा करने को हमारे पास पैसा है, पर एक किसान के लिए हमारे पास पैसा नहीं है, एक मजदूर के लिए हमारे पास पैसा नहीं है, पूरे देश में फ्री वैक्सीन करने के लिए हमारे पास पैसा नहीं है. तो कहीं ना कहीं ईशुदान भाई हमारी प्रायोरिटीज हम लोगों ने सेट नहीं की. और ईशुदान भाई इसलिए गुजरात की जनता आपको बार बार बोलती है कि आप सवाल उठाओ, क्योंकि हम सबकी आवाज जो है ईशुदान भाई आपकी तरह बुलंद नहीं है, और पूरे 6 करोड़ गुजरात की आवाज ईशुदान भाई महामंथन के माध्यम से, आपके माध्यम से आप उठाते हो, इसी कारण पूरा गुजरात आपको सुनता है, आपको प्यार करता है. और पूरे गुजरात ने जब आप कोरोना के समय में नहीं थे तो आपके लिए प्रार्थना की थी, तो जो संवेदना आपके साथ है, जो विश्वास आपके ऊपर है, इसको आप गुजरात की जनता को बार बार पहुंचाते हैं, और इसके लिए मैं आपका धन्यवाद करता हूं हर बार, और हमेशा करता रहूंगा और कृतज्ञ रहूंगा इस चीज के लिए. पर हम सबको ईशुदान भाई हर घर में ईशुदान हो, हर घर में सवाल पूछा जाए, और कहीं अगर सरकार अच्छा करे उसको हमको सपोर्ट करना चाहिए. अगर विजय रूपाणी जी बोलते हैं मारो गांव कोरोना मुक्त गांव, तो हम सबको उसको पब्लिसाइज करना चाहिए, पोस्ट उसका करना चाहिए, और उसको पूरे गुजरात तक पहुंचाना चाहिए, और हम सबको एकजुट होकर कोरोना से लड़ना चाहिए. अब भी लड़ाई कोई भी ऐसा ट्वीट कर दे जो जिसमें देश विभाजन होता जाए या देश के लोग एक दूसरे से लड़ते जाए, उनको 1% भी हमको इंपॉर्टेंस नहीं देनी है. हमको सिर्फ अच्छी बात और सच्ची बात, चाहे सच्ची बात कड़वी हो, पर हमको एक दूसरे को पिलानी पड़ेगी, पर हम पिलाएंगे और कोरोना को हराएंगे और देश को जिताएंगे, एक ही मोटो हमारा होना चाहिए. बिल्कुल, बहुत बड़ी बात की आपने कि देश जितना चाहिए मित्रों, देश आगे बढ़वो जोइए, અને બૂચમારાઓ ઘરે આવવા જોઈએ, એ પણ કોઈ ના પણ હોય. કારણ કે તમે વિચાર કરજો, કોઈ ચોર હોય, ચોર એને તમે ધારાસભ્ય બનાવી દો તો એ ગ્રાન્ટમાંથી ચોરી કરશે? હે, કારણ કે એના લક્ષણ નહીં ભૂલી શકે. ખાનદાનની જો હું વાત કરું છું ને, જ્ઞાતિ જાતિ એ ક્યાં જોવાની હોય સાહેબ, કે સારું કે ખરાબ કર્મ કરવામાં આપણે જોવાનું હોય, કે હું કોણ છું, કે ભાઈ હું દેવીનો પુત્ર છું, મા શક્તિનો પુત્ર છું, મારાથી આ કામ ન થાય, દેવી પુત્ર છું, હું આહીર છું. દેવાયત બોદરે એક ક્ષણ ઉપર એમણે દીકરાની આયરાણીએ આપી દીધું હોય, મસ્તક આપી દીધું હોય રાનગરને રાખવા માટે, હું એનો વંશજ છું, મારાથી બૂચનો મારા ક્ષત્રિય રાજપૂતો એમને માથા આપતા હતા. હે, એ એના માટે હોય મતદાન માટે. આ શું કે ખરે, મતદાન માટે આ બધાને અલગ પડે, મતદાન માટે તો ખેડૂત સમાજ આખો હોય, એ પછી દરેક સમાજ આવી જાય, એક જ સમાજ હોય ખેડૂત સમાજ. તો 60 લાખ ખેડૂતો છે, આજે તમે વિચાર કરજો, નવાજૂની નથી કરાવી શકતા, તાકાત નથી કોઈની. શું કામ, કે તમે મત એવી રીતે આપ્યો. વેપારી સમાજ, કેટલો વેપારી સમાજ છે, આજે કેટલા હપ્તા ભરે, કોઈની તાકાત છે કોર્પોરેશન વાળાની મારા વેપારી પાસેથી 1 રૂપિયાની લાંચ લઈ શકે? પણ મજબૂર છીએ,
કારણ કે વેપારી સમાજ નથી રહ્યો, એ કાં વાણિયા સમાજ છે, કાં બ્રાહ્મણ સમાજ છે, કાં હિન્દુ છે, કાં મુસ્લિમ છે, ફલાણો છે. એવી રીતે મારો કામદાર વર્ગ હોય, એવી રીતે યુવાનો હોય, નોકરિયાત વર્ગ હોય, બેરોજગાર યુવાનો હોય, બેરોજગાર યુવાનો ધર્મ ન હોય, બેરોજગારી એનો ધર્મ હોય, તકલીફ ક્યાં છે? હા તો હું તો આ છું, એમ તો મારા મામા ઉભા છે, એમ તો કે હા મારા મામાને તો મતદાન કરાવવું પડે અને કૂદી પડે અને મામા બૂચ મારી જાય બધાનો. આ વાત છે. આજે કંગનાબેનનો મારે એટલે લેવું પડ્યું છે કે આવા લોકોને તમારે મહત્વ નથી આપવાનું. બીજું કે એમણે જ્યારથી ખેડૂતોને આતંકવાદી કીધા ત્યારથી મેં એની ફિલ્મ નથી જોઈ, નક્કી કર્યું આપણે નહીં. બરોબર છે, ખેડૂત એ પ્રાણ છે સાહેબ આ દેશનો. જય જવાન જય કિસાન, લાલ બહાદુર શાસ્ત્રીએ નારો આપ્યો, પછી નારોમાં જ લઈ ગયા, કારણ કે બધા બુચસિયા નીકળે, તકલીફ થાય છે. પણ આંચલ શું કહેશું છે? એઝ અ કોવિડ વોરિયર અને એઝ અ સેલિબ્રિટી હું એવું જ કહેવા માંગીશ, બધાને એક અપીલ છે કે અત્યારે આપણે પોતાની હેલ્થનું ધ્યાન રાખો, પોતે ધ્યાન રાખો. એટલે એના માટે એવું કહીશ કે પ્લીઝ બને એટલી વેક્સિન લો, એનાથી ના ડરો. એના પછી સિમ્પટમ્સ આવતા હોય છે, તાવ ને એવું બધું ઇઝ વેરી નોર્મલ. પણ વેક્સિન થયા પછી બી કોવિડ પોઝિટિવ આવે છે એવું નથી, પણ એની જે તમારા તમારી લડતની તાકાત હોય એ ખાસી બધી વધી જાય છે, 50% ઉપર વધી જાય છે. અને વેક્સિન લીધા પછી એવા તો કેસ નથી જાયા કે મરી ગયું હોય માણસ. તો પ્લીઝ તમે અગર એજેડ હોવ ને નાના હો તો પહેલા લઈ લો. એજેડ હોવ અત્યારે 45+ ચાલે છે, હવે તો 18+ બી ચાલે છે. તો પ્લીઝ આઈ વુડ રિક્વેસ્ટ કે વેક્સિન લઈ લો, કારણ કે અત્યારે ના કોઈ સરકાર ના કોઈ બીજા લોકો આપણી આપણું ધ્યાન રાખવાના છે, આપણે પોતે જ આપણું ધ્યાન રાખવું પડશે. અને પ્લીઝ ઘરમાં રહો, બને ત્યાં સુધી બહાર ના જાઓ. એમ તો કામ હોય તો કામ માટે જાઓ એ બરાબર છે, પણ એના સિવાય એવું નહીં કે અહીંયા બેસીને ટાઈમ પાસ કર્યો કે ભાઈબંધો સાથે ગયા અહીંયા ગયા. ઘરમાં રહો બને એટલું. અને મદદની વાત છે તો બધા પોતપોતાની રીતે કરે જ છે. આવી રીતે જેમ અરવિંદ સરે કીધું કે એમણે ગ્રુપ બનાવ્યું છે, અમે લોકો સોશિયલ મીડિયા થ્રુ હેલ્પ કરવાનો ટ્રાય કરીએ છીએ કે લોકોને વેન્ટિલેટર મળે, ઓક્સિજન મળે. હું એક બીજું એવું કહેવા માંગીશ કે તમારી આસપાસ તમે અગર પીએમ કેર ફંડમાં નહીં નાખો ને 10 લાખ રૂપિયા તો ચાલશે, પણ તમે તમારી આસપાસ જેટલા લોકો છે નાના લોકો એની મદદ કરો. તમારી આજુબાજુ જોશો ને તો એવા કેટલા લોકો તમને દેખાશે જેને રિયલી હેલ્પની જરૂર છે. બિલકુલ. તો તમે થોડાક પૈસા તમારાથી બને એટલી મદદ કરો. કંઈ ખાવા પીવાનું જોઈતું હોય, અનાજ જોઈતું હોય તો એવી રીતે મદદ કરો. અને અત્યારે આપણે બધા એકબીજાની સાથે ઉભા રહેવાની બહુ જ જરૂર છે, કારણ કે આપણી સાથે અત્યારે કોઈ નથી ઉભું. બિલકુલ કોઈ નથી. જી થેન્ક યુ. કેવા માંગો? હા બસ એ જ કે ચાર મોટી વાત કામ કહેવાય ને કે ચાર લાઈન લખેલી છે. એમ થોડ ગુજરાત ના ભાંગે ના ભાંગે, સાવજને એ ભગાડે ડાંગે. હોય ભલે ને કાળી રાત, ઘડીશું સોનેરી પ્રભાત. અમારું ગુજરાત બદલાતું ગુજરાત, અમારું ગુજરાત. જેમ 18+ વેક્સિન ચાલુ થઈ જાય, અત્યારે આપણે સૌથી ટોપ પર છીએ, તો હવે ગુજરાતને બદલાવવાની જરૂર છે. તો એમાં સાથ અને સહકાર આપ સૌ યુવા મિત્રોનો ખૂબ જ જરૂરી છે. બિલકુલ. અને વેક્સિન પૂરી પાડે એ સરકારની જવાબદારી, સરકારની જવાબદારી. બહુ સાચી વાત છે. નહીં તો મારા એક મિત્રે કીધું કે વેક્સિન અમે લેવા ગયા પણ મળી નહીં. પણ મિત્રો બહુ સાચી વાત છે. આંચલ બેને કીધું કે આપણે આપણું જ ધ્યાન રાખવાનું, અત્યારે કોઈ રાખશે નહીં. તમે જોજો, હમણાં તો થોડો કોરોના હળવો થયો, બાકી મિત્રો હોસ્પિટલમાં જગ્યા નહોતી, બેડ નહોતું, ઓક્સિજન નહોતું, રેમડેસિવીર ન હોય, ઇન્જેક્શન ન હોય. અને કેટલાય મળતા અને કણછતા મેં સાંભળ્યા છે કે આજે આટલા ગયા. આ બહુ પીડા થઈ છે અને એટલા માટે વારંવાર મારે કહેવું પડે છે કે હવે જાગજો, હવે કોઈ લપેટામાં આવવાની જરૂર નથી, હવે તમારે જાગવાની જરૂર છે. આજે બસ આટલું જ. અરવિંદભાઈ, આંચલબેન, નિત્યાબેન, કીર્તિદાનભાઈ અને મનસ્વીભાઈ તમામનો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે ફરીથી મળીશું.